હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હા, પોસ્ટ આપી દો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા હા. હરે કૃષ્ણ માતાજી, દંડવત દંડવત પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. ધ્યાન માતાજી આ જે જગ્યા. હા, એક જ મિનિટ માતાજી સેટ કરે છે પ્રભુજી. હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો? હા માતાજી, હા, આવ્યો માતાજી. અવાજ આવ્યો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો? હા માતાજી, આવે છે. આવે છે? હા માતાજી, આવે છે. હરે હા કૃષ્ણ. માતાજી, આવે છે. આવે છે. હા, સ્ક્રીન આવી ગઈ ને હા માતાજી? આવી. હા, હરે કૃષ્ણ. હા હા. સ્ક્રીન નથી આવી માતાજી. સ્ક્રીન નથી આવી કદાચ માતાજી. ને સ્ક્રીન કઈ નથી આવી. રસ્તામાં પ્રોબ્લેમ. ઓકે. યસ, હવે આવી ગઈ હશે. હરે કૃષ્ણ. આવી ગઈ સ્ક્રીન માતાજી? હા, આવી હા ગઈ. માતાજી, આવી ગઈ. હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મેંગુડી ચાલતા આ શ્રીમદ ભગવદ ગીતાના ક્લાસમાં. ખૂબ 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 સ્વાગત છે. હું આનંદપદા ગોપાળીની દેવી દાસી આપ સૌનું સ્વાગત કરું છું. મહેશ પ્રભુજી, બીના માતાજી, આરતી માતાજી, ભાનુ માતાજી, હરે હરે કૃષ્ણ કૃષ્ણ માતાજી, તિલારા દંડવત પ્રભુજી, પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ લતા માતાજી, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. આજે આપણે પ્રભુજી નથી એટલે આપણે આજે કન્ટિન્યુ કરવા માટે આપ સૌને તકલીફ ન પડે એટલે આપણે હું પ્રભુજી વતી આજે ક્લાસ લઈ રહી છું. તો આમ તો એની જગ્યાએ ક્લાસ લેવું અઘરું છે. હું એમના જ જેને કહેવાય ને કે એમના માર્ગદર્શનમાં જ આપણે એમને, એ મારા શિક્ષા ગુરુ છે અને અમારા શિક્ષા ગુરુથી જ હું આજે કંઈ શીખી છું આજે આપ સૌ સમક્ષ હું કરીશ પ્રદર્શિત. પણ કંઈ બી ભૂલ થાય તો ક્ષમા કરશો, કારણ કે કેવું છે કે એમના જેવું તો લેતા મને નહીં ફાવે, પણ પ્રયત્ન ચોક્કસ કરીશ. અને આપ સૌ જે કન્ટિન્યુઅસ તમે લોકો જે 12 અધ્યાય જે અત્યાર સુધી કર્યા, હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. કૃષ્ણ, હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. યસ, સુરક્ષા માતાજી. થોડું વોઇસ કટ થઈ ગયું હતું માતાજી. હરે કૃષ્ણ. જી જી જી. હા. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મયં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીતપદકમલં શ્રી ગુરું વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાतं સઘ્ન રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ओं विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे કૃષ્ણ हरे, હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે હરે. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. हरे कृष्ण હરે કૃષ્ણ માતાજી.
હરે કૃષ્ણ. દંડ પ્રણામ સૌને. આપણે હરે આજે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આપણે ગઈકાલે ચૈતન્ય મહાપ્રભુનો આવિર્ભાવ દિવસ હતો. અચ્છા, કેટલા લોકલ ટેમ્પલમાં અને કેટલા આપણા મેંગલુરુમાં લાઈવ ગમે તે જોડાયા હતા? લોકલ ટેમ્પલમાં જોડાયા હોય તો પણ બહુ સરસ છે, અને આપણો ટેમ્પલનો પ્રોગ્રામ હતો ત્યાં જોડાયા હોય તો પણ બહુ સરસ છે. હરી બોલ. બહુ સરસ. ચલો, બહુ બધાને ખરેખર આપણે જેટલું જન્માષ્ટમીનું મહત્વ છે એટલું જ આપણે ચૈતન્ય મહાપ્રભુના આવિર્ભાવ દિવસ એનું એટલું જ આપણા જે ઇસ્કોન ટેમ્પલ છે એમાં આપણે એટલા જ ધામધૂમથી આપણે એનો મહોત્સવ ઉજવતા હોઈએ છીએ. તો આપણે બધા ખૂબ નસીબદાર છીએ કે આપણને યસ. હરે કૃષ્ણ. તો આપણે અત્યાર સુધી 12 અધ્યાય ભણી ગયા, બરાબર? તો પ્રભુજીએ તમને બહુ સરસ, એટલે જેને કહેવાય ને કે એક્સપ્લેન એટલું સરસ કર્યું છે કે તમને બધાને આઈ થિંક ડાઉટ નહીં રહ્યો હોય કે કર્મયોગ અને ભક્તિયોગ બે યોગ આપણે શીખી ગયા, બરાબર છે? કર્મયોગ અને ભક્તિયોગ. તો હવે કર્મયોગ આપણે શીખ્યા અને ભક્તિયોગ શીખ્યા, અને હવે આપણે જ્ઞાન યોગ શીખી રહ્યા છીએ. તો તમને લોકોને થોડુંક તો થવું જોઈએ કે ભક્તિ, આપણે દરેક અધ્યાયનું કન્ક્લુઝન આપણે જોઈએ છીએ કે ભક્તિ છે. તો આપણે બધાને આપણે જોઈ ગયા કે આ શરીર છે, આ શરીર છે, એ આપણું શરીર નથી, આપણે આત્મા છીએ. આપણે 3 જ્ઞાન શીખી ગયા, બરાબર? ગુહ્ય, ગુહ્યતમ અને ગુહ્યતર જ્ઞાન. તો એમાં આપણે જોયા કે આપણે શું કરવાનું છે કે છેવટે આપણે ભક્તિથી આપણે ભગવાનને પ્રાપ્ત કરવાના છે. તો પછી હવે આપણે જ્ઞાન યોગ હવે શું કામ ભગવાને હવે જ્ઞાન યોગ શું કામ આપે? થોડુંક વિચાર આવે ને કે ના આવે? આપણે આગળ તમે 12મા અધ્યાયમાં જોયું, બરાબર ને? અને જે ભક્તિની સીડી બતાવી એમાં સૌથી નીચે જ્ઞાન યોગ હતો ને. જ્ઞાન યોગ તમે બધા શીખી ગયા ગઈકાલે. ભક્તિની સીડી કોને કોને યાદ છે ગઈકાલે 12મા અધ્યાયમાં? અચ્છા, પેલા આપણે શરૂઆત કરી, પ્રભુજી જે કરે છે પરંપરા ચાલી રાખી છે કે પ્રભુ રિવિઝન કરીએ. હરે કૃષ્ણ. માતાજી તમે મ્યુટ થઈ ગયા અને નેટવર્ક ઇશ્યુ બી છે. આવી ગયું હવે? હા માતાજી, હા. હા, નેટવર્ક તો રહેશે. હું રસ્તામાં છું, ટ્રાવેલિંગ છું ને, એટલે ઓકે. જે આપણે સ્ટેપ શીખી ગયા એ સ્ટેપ કોને યાદ છે ગઈકાલે પ્રભુજીએ શીખડાવ્યા? હરે કૃષ્ણ. હરે આવે કૃષ્ણ છે મારો પ્રભુ. અવાજ? હરે કૃષ્ણ હા, માં. આવે છે હા, યસ માતાજી. લતા માતાજી. હા, હરે કૃષ્ણ બોલો માતાજી. લતા માતાજી. હરે કૃષ્ણ માતાજી. યસ. આત્મ સાક્ષાત્કારના 3 તબક્કા શીખ્યા: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. અને કેવા ભક્તો હોવા જોઈએ કે જે કૃષ્ણ ભગવાનને વહાલા છે, એ ભક્તો વિશે શીખ્યા. અને નિરાકાર પૂજા અને સાકાર પૂજાનો તફાવત જોયા કે સાકાર પૂજા એટલે કે બિલાડી એના બચ્ચાને જેવું કેવું વર્તન કરે છે કે મોઢેથી ઉચકી અને એક સાઈડે મૂકે છે, જ્યારે નિરાકાર પૂજામાં પેલા વાંદરા હોય એના બચ્ચાને આમ પકડીને રાખવું પડે છે. એટલે સાકાર પૂજા છે સારી છે, એવું પ્રભુજીએ સમજાવ્યું. જી. કૃષ્ણ પછી પ્રભુ. હરે યસ યસ. અને કોને બીજાને? દરેક ભક્તિ યોગી જ ઉત્તમ છે, જ્ઞાન યોગી કરતા પણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી. હરે કૃષ્ણ. હરે યસ કૃષ્ણ પ્રભુજી. માતાજી. ભગવાન તો આમ આપણે છેલ્લા 12મા અધ્યાયમાં જ ભક્તિ યોગ આપે છે કે ડાયરેક્ટ
પહેલા અધ્યાયમાં કેમ નથી આપતા? તો એનો જવાબ એ છે કે દિવ્ય જ્ઞાન બહુ કિંમતી જ્ઞાન છે, કારણ કે ભક્તિ બધા માટે નથી. એ કિંમતી હીરા જવેરાત બરાબર થાય છે પ્રાપ્ત. ભગવાનને હા. પ્રાપ્તિ કરવાના અથવા સાક્ષાત્કાર કરવાના મુખ્ય 3 તબક્કા છે: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. નિરાકાર એ બ્રહ્મ છે, જે ભગવાનમાંથી નીકળતું તેજ. નિરાકાર સ્વરૂપ એટલે જેને કાન નથી, આંખ નથી, મોઢું નથી, કંઈ જ નથી. સાકાર એટલે માને છે કે ભગવાન છે. અને બીજું જી. મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચેનો તફાવત સમજાવ્યો હતો. મૂર્તિ પૂજા એ છે કે જેમાં પ્રાણ પ્રતિષ્ઠા નથી થઈ. દાખલા તરીકે આપણા ઘરમાં કોઈ કબાટમાં સ્ટેચ્યુ પડેલું હોય, તે મૂર્તિ પૂજા અર્ચના ભોગ લગાવવો પડતો નથી. તે હરે કૃષ્ણ. જી પ્રભુજી. તો આપણે ગઈકાલે 12મો અધ્યાય પ્યોર ભક્તિનો હતો કે એમાં આપણે કઈ રીતે ભક્તિ કરી શકાય. તો એમાં આપણે જોયું કે જે જ્ઞાન યોગ છે, એ જ્ઞાન યોગને ભગવાન છેલ્લે મૂકે છે, અને જ્ઞાન ઉપર એની ઉપર કયો યોગ આવે છે? ધ્યાન યોગ. પછી નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ, સાધના ભક્તિ, અને એની ઉપર અનન્ય ભક્તિ. બરાબર છે? આપણે ગઈકાલે શીખી ગયા કે કઈ રીતે આપણે અનન્ય ભક્તિ કરી શકીએ. અને સૌથી પહેલા આપણે ભગવાન એવું કહે છે કે તમે અનન્ય ભક્તિ કરો. એ ન થાય તો સાધના ભક્તિ કરો. એ પણ ન થાય તો નિષ્કામ કર્મ યોગથી ભગવાન નીચે આવે છે સકામ કર્મયોગ. સકામ કર્મયોગથી પછી ભગવાન કહે છે કે એનાથી શ્રેષ્ઠ, એનાથી બી નીચે ધ્યાન યોગ, અને પછી જ્ઞાન યોગ. તો હવે આપણે આજે જ્ઞાન યોગ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. તો શા માટે હવે આપણે જ્ઞાન લેવું જરૂરી છે? કોઈ કહી શકશે શા માટે હવે જ્ઞાન લેવું જરૂરી છે? ખબર તો પડી ગઈ કે ભગવાનને પ્રાપ્ત કરવા માટે ભક્તિ જરૂરી છે. તો પછી જ્ઞાન પ્રાપ્ત કરવું શા માટે જરૂરી છે? યસ દીપ્તિ માતાજી. હરે કૃષ્ણ. કેમ કે આપણે જે ભક્તિ કરવાની છે એના માટે સાધન છે એ શરીર છે. તો શરીર વિશે જાણવું જરૂરી છે. શરીર જે છે એ ત્રિગુણી માયા જે છે, સત્વ, રજ અને તમ, એના અંદરમાં રહેલું છે. તો આપણે પોતે સત્વમાં છીએ, રજસ ગુણમાં છીએ કે તમો ગુણમાં છીએ, જાણવું જરૂરી છે. એટલા માટે જ્ઞાન યોગ આપેલો છે. હરે કૃષ્ણ. હરી બોલ. બહુ સરસ માતાજી, ખૂબ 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 સરસ. હરે કૃષ્ણ. યસ પરેશા પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. જ્ઞાનની જરૂરિયાત એટલા માટે છે, જો આપણી પાસે જો જ્ઞાન હોય તો જ આપણે અગર 15મી માળે જવું હોય તો આપણી પાસે જયારે 2 રસ્તા હોય છે કે સીડી ચડીને દાદર ચડીને જવાનો, લિફ્ટ ચડીને લિફ્ટમાં જવાનું, તો આપણી પાસે જ્ઞાન હોય તો આપણે ડાયરેક્ટ લિફ્ટમાં જઈ શકીએ. સેકન્ડ વસ્તુ એ છે કે માન લો કે આપણા શરીરમાં કોઈ પ્રોબ્લેમ થયો હોય, આપણે કોઈ ઓપરેશનની વાત કરવાની વાત કરે તો આપણે જે એ વસ્તુ બજારમાં મળતા જે ચોપડા છે એને વાંચીને આપણે ઓપરેશન નથી કરી શકતા, કારણ કે એમાં આપણે સાયન્સ સ્ટ્રીમ લેવી પડે છે, પછી મેડિકલમાં એડમિશન લઈને આપણે ડોક્ટર બનવું પડે છે. એને કારણે જ્ઞાનની બહુ જરૂર છે. જ્ઞાન વગર જ આપણે ભક્તિ, કારણ કે જ્ઞાન પણ ભક્તિ યોગમાં જ જઈ શકે છે. જ્ઞાન દ્વારા ભક્તિ યોગ થાય. જી પ્રભુજી. જી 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 પ્રભુજી, બહુ સરસ. હરે કૃષ્ણ. તો આપણે કર્મ અને જ્ઞાન એ બંને પ્રાપ્ત કરી, આપણે બધા જનરલી શું હોય છે કે બધાને કર્મયોગ વધારે, મીન્સ કે જે સામાન્ય પબ્લિક છે એ કર્મયોગ વિશે છે, અને એ લોકોને કર્મયોગમાં જ વધારે વિશે રસ હોય છે. બરાબર? ઇવન કોઈ એવું જ કહેતા હોય છે ને, આપણે જોતા હોય છે કે બસ બહુ સારું સારું કર્મ કરીએ, નીતિપૂર્વક કામ કરીએ અને આપણે જિંદગી જીવીએ એટલે બહુ સરસ છે. બરાબર? ભગવાન પ્રાપ્ત થયા બરાબર છે. તો ખરેખર શું ભગવાન અહીંયા આપણને એવું સમજાવે છે? બરાબર? તો એ આપણે સમજી ગયા કર્મયોગમાં. તો હવે જેમ દીપ્તિ માતાજીએ કીધું એવી રીતે કે આપણે ભગવાને આપણને કર્મયોગ અને ભક્તિયોગ આપી દીધો, પણ હવે ભક્તિ કરવાની છે આપણે આપણા શરીર થકી. બરાબર? તો આ શરીર છે, આ શરીર કેવી રીતે બને છે? આ શરીરથી આપણે કઈ રીતે ભગવાનની ભક્તિ કરી શકીએ? આ શરીરમાં એવું તો શું છે કે જેથી કરીને જેવો આપણો અહીંયા જન્મ થાય છે તો તરત આપણો બદ્ધ થઈ જાય છે. આપણે કહીએ કે આપણે બદ્ધ જીવ છીએ. તો બદ્ધ જીવ એટલે શું? આપણે 14મા અધ્યાયમાં શીખીશું કે જેવો આપણો જન્મ થાય છે તરત જ એ વ્યક્તિ જન્મ થાય એટલે તરત જ એ છે એ પ્રકૃતિના 3 ગુણોની અંદર આવી જાય છે. અને 3 ગુણો એટલે કે એ માયા શક્તિ આપણે એને કહીએ છીએ. ભગવાનની બહિરંગ શક્તિ, માયા શક્તિ આપણે 7મા અધ્યાયમાં શીખી ગયા. તો એ છે ભગવાનની જે 3 જે આપણે ભગવાનની જે ટોટલ 3 શક્તિ,
અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ, તટસ્થ શક્તિ. તો જીવ છે એ તટસ્થ શક્તિ છે, આપણે બધા સમજી ગયા. તો જીવ છે એ જ્યારે જન્મ લે છે ત્યારે એ ભગવાનની બહિરંગ શક્તિમાં આવી જાય છે. તો એ તરત જ માયાની પાસમાં જકડાઈ જાય છે. તો ભગવાન છે એને પછી રસ્તા આપે છે. તો એ રસ્તા થકી એ ભગવાનની અંતરંગ શક્તિમાં જઈ શકે છે, એટલે એને તટસ્થ શક્તિ કહેવામાં આવે છે. તો હવે આ શરીર છે એ કઈ રીતે ભગવાનની ભક્તિ કરી શકે, આ શરીરના માધ્યમથી કઈ રીતે ભક્તિ કરી શકે, એ જાણવું જરૂરી છે ને. એટલા માટે આપણે હવે જ્ઞાન લેવાનું છે. કેવું જ્ઞાન લેવાનું છે? તો હવે જેમ જેમ હરે કૃષ્ણ, સુરક્ષા માતાજી. હરે કૃષ્ણ માતાજી, અવાજ બહુ કટ થાય છે, તો કાર સાઈડમાં કરીને પછી ક્લાસ લઈ લો ને. જી શક્ય બને તો. જી. હા. હા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું મોબાઈલ જોઈન થઈ છું માતાજી, એવું કરું? હા, એટલે પ્રભુજીનો કોલ આવ્યો તો. હા. હા. હરે કૃષ્ણ. અવાજ આવે છે બરાબર? હરે કૃષ્ણ માતાજી. હા. હા, આવે છે ને? હા. ઈકો આવે છે? હરે કૃષ્ણ. ઈકો આવે છે? થોડું આવે છે માતાજી. ઈકો આવે છે? હરે કૃષ્ણ. હા. હા, આવે છે માતાજી. હરે કૃષ્ણ. તો આપણે શું વાત કરી રહ્યા હતા? માતાજી ઈકો આવે છે હજુ. યસ. બીજું ડિવાઇસ છે અને તમે એ કરી દો, અનમ્યુટ કરી દો. માધ્યમ છે એ ડિવાઇસ એનો માઇક ઓફ કરી દો. વિડિયો ઓન છે એનું ડિવાઇસ નો માઇક્રોફોન. હરે કૃષ્ણ. બરાબર? હા હરે માતાજી. કૃષ્ણ માતાજી. હા, બરાબર છે. હા, હરે બરાબર છે કૃષ્ણ. માતાજી. ઓકે. તો હવે આપણે આ શરીરથી ભક્તિ કેવી રીતે કરવાનું એ સમજવાનું છે, અને કઈ રીતે આજે આપણે આ શરીર છે કઈ રીતે બદ્ધ છે, અને બદ્ધથી એ મુક્ત અવસ્થામાં કેવી રીતે જઈ શકશે એ આપણે આજે શીખવાનું છે. બરાબર? ડિસ્ટર્બન્સ આવે છે માતાજી? હરે કૃષ્ણ માતાજી. ડિસ્ટર્બન્સ આવે છે? ના ના. નથી આવતું, ડિસ્કનેક્શન થઈ જાય. હા, ડિસ્ટર્બન્સ નથી આવતું ને? ના, પણ એ વોઇસ કટ થઈ જાય છે માતાજી તમારો. હા, મેં બંધ કરી દીધો હતો માતાજી, ડિસ્ટર્બન્સ આવશે, બાર અવાજ હતો ને એટલે. તો સૌથી પહેલા અર્જુન છે એ ભગવાનની શરૂઆતમાં અધ્યાયની શરૂઆતની અંદર ધડાધડ 6 પ્રશ્ન પૂછી લે છે. શું પૂછે છે અર્જુન ભગવાનને? અર્જુન પૂછે છે, પ્રકૃતિ પુરુષમ ચૈવ ક્ષેત્રજ્ઞમેવ ચ. ભગવાનને પૂછે છે, હે ભગવાન, હું આ પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્ર તથા ક્ષેત્રના જ્ઞાતા વિશે જાણવા ઈચ્છું છું. બરાબર? અને એતદ વેદતુમ ઈચ્છમિ જ્ઞાનમ જ્ઞેયમ ચ. તો ભગવાનને એ પૂછે છે કે જ્ઞાન શું કહેવાય, જ્ઞેય શું કહેવાય, એ વિશે અર્જુનજી ભગવાનને પ્રશ્ન કરે છે. તો હવે થોડુંક આ ચેપ્ટર છે થોડું ટેકનિકલ છે, એટલે કદાચ સમજવામાં થોડું અઘરું પડે. તો હું તમને એક વસ્તુ કહું,
કે જ્યારે આપણે કઈ વસ્તુ સમજવી હોય તો ક્યારે સમજી શકાય? દાખલા તરીકે અત્યાર સુધીમાં આપણે બધું સમજી ગયા, કર્મયોગ ભક્તિયોગ સમજી ગયા, તો આપણામાં આટલું 12 અધ્યાય સુધીમાં આપણામાં થોડું પરિવર્તન આવવું જોઈએ કે આપણને શું આપણે આમાંથી શીખી ગયા, તો આપણામાં કેવી રીતે આપણને પરિવર્તન આવે. તો એના માટે એક ચૈતન્ય મહાપ્રભુ છે, એ ચૈતન્ય મહાપ્રભુ એક વખત સાઉથમાં રંગમ ક્ષેત્રની અંદર ગયા હતા. તો ત્યાં દરિયા કિનારે એમને એક વ્યક્તિ મળી. એમણે જોયું કે એક વ્યક્તિ હતી, એને બધા બહુ હાંસી ઉડાડતા હતા. તો ચૈતન્ય મહાપ્રભુ ત્યાં ગયા, ત્યાં જઈને જોયું કે લોકો કેમ હાંસી ઉડાડે છે એની. તો જોયે છે તો પેલા જે ભાઈ હતા, જે વ્યક્તિ હતી, એ વ્યક્તિ છે ને એના હાથમાં ભગવદ્ ગીતા હતી અને એ ભગવદ્ ગીતાને આમ તેમ ઊંધીને ઉલટી કરાવીને એ જોઈ રહ્યા હતા. તો ચૈતન્ય મહાપ્રભુ એમની પાસે જાય છે અને પૂછે છે કે ભાઈ તું અહીંયા શું કરી રહ્યો છે? તો કે હું આ ભગવદ્ ગીતાનું અધ્યયન કરી રહ્યો છું, પણ કે મને ભગવદ્ ગીતા વાંચતા આવડતી નથી. તો ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે તને ગીતા વાંચતા આવડતી નથી તો પછી તું શા માટે ગીતા લઈને બેઠો છે? તો કે મારા ગુરુના મારે આદેશ હતો કે મારે ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, રોજ મારે આખા દિવસમાં એક વખત ભગવદ્ ગીતા વાંચી દેવી જોઈએ, એવું મને મારા ગુરુનો આદેશ છે. તો કે તને વાંચતા આવડતું નથી તો છતાં પણ તું વાંચે છે, ચલો ઓકે, ગુરુનો આદેશ હતો એમ કે. પછી ચૈતન્ય મહાપ્રભુ બીજો પ્રશ્ન કરે છે કે તું વાંચતા આવડતું નથી એ તો ઠીક છે, પણ તું, એના આંખમાં આંસુ હતા, તો કે તું રડી શા માટે રહ્યો છે? તો પેલો વ્યક્તિ એમ કે છે કે મને એમ થાય છે પેલો વ્યક્તિ એમ કે છે કે મને ભગવદ ગીતાનું જ્ઞાન તો નથી એમ, પણ મને એમ થાય છે કે ભગવાન છે અખિલ બ્રહ્માંડના સ્વામી છે, બરાબર? આપણે જોઈએ છીએ કે ભગવાન છે અનંત બ્રહ્માંડના સ્વામી છે, એને જ્ઞાન હતું. તો કે અનંત બ્રહ્માંડના સ્વામી છે એ આ અર્જુનના સારથી થયા છે. તો ભગવાન કેટલા કૃપાળુ છે કે જે વ્યક્તિ જેના ચરણમાં આખું જગત છે એ બીજાના ચરણમાં બેઠા છે. એટલે કે મને એટલા માટે મને આજે ભગવાન કેટલા કૃપાળુ છે એ જાણી અને મને મારા આંખમાં આંસુ આવે છે. ત્યારે ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે જો ખરેખર ભગવદ ગીતા વાંચી હતી પણ ભગવદ ગીતાનું જ્ઞાન તે લીધું છે. તો આ રીતે એ જે વ્યક્તિ છે એ વ્યક્તિને ભગવાનનું જ્ઞાન લેવાની ઉત્સુકતા, જ્યારે આપણામાં પણ એટલી ઉત્સુકતા હશે, એટલી ઉત્કંઠા હશે, ત્યારે આપણને ભગવદ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થશે. આપણને ભગવાનની ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થવાની લાયકાત કેટલી બતાવી આપણને ગીતામાં અત્યાર સુધીમાં, કે આપણી પાસે લાયકાત હોવી જોઈએ ને. આપણે પ્રભુજીએ સમજાવ્યું છે આપણને કે આપણે ભગવદ ગીતાનું જ્ઞાન લેવું હોય તો એની લાયકાત આપણને પ્રભુજીએ બતાવી. કેટલી લાયકાત બતાવી આપણને? શરણાગતિ, ભક્તો અસ્મે સખા સૌથી પહેલા શરણાગતિ. વિરલ પટેલ. ભક્તો અસ્મે સખા ચેતી અનસૂય વે. અનસૂય હવે, બરાબર? તું નિષ્પાપ છે, અનગ છે. હા, ભગવાન એમ કે છે તું મારી ઈર્ષા કરતો નથી, બરાબર? તો લાયકાત તો ભગવાને બતાવી દીધી આપણને, પણ આ લાયકાત પ્રાપ્ત આપણે ક્યારે કરી શકીશું એ સમજવું જરૂરી છે ને. કે દાખલા તરીકે આપણે 10મા ધોરણની કે 12મા ધોરણની ડિગ્રી આપણે લેવી છે, તો એ ડિગ્રી લેવાની લાયકાત આપણે પ્રાપ્ત કરવી છે તો એના માટે આપણે 1 થી 10 ધોરણ ભણવું પડશે ને, બરાબર? તો એ લાયકાત પ્રાપ્ત કરવા આપણે શું કરવું પડશે? તો પહેલા આપણામાં ઉત્સાહ હોવા જોઈએ, ઉત્સાહ જોઈશે. આપણે એના માટે આપણામાં જેને કહેવાય કે ખૂબ આતુરતા, એકદમ આપણને એમ થવું જોઈએ કે ના, જ્ઞાન આપણને મળે છે તો હું કેમ કરું, શું કરું તો જેથી કરીને મને ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત થાય. આ રીતે જ્યારે આપણામાં ઉત્સુકતા હશે ત્યારે છે આપણને છે ભગવાનનું જ્ઞાન છે પ્રાપ્ત કરવા માટે આપણે લાયક થશું. તો અહીંયા હવે આપણે જ્ઞાન પ્રાપ્ત કરવા જઈ રહ્યા છીએ કે એ જ્ઞાન પ્રાપ્ત કરવાથી આપણને ભગવાનની ભક્તિ કરવાનો આપણને રસ્તો મળશે. ભગવાનની ભક્તિ કરવાનો રસ્તો આપણને છે, પણ એ રસ્તે કઈ રીતે ચાલવું એના માટે આપણે જ્ઞાન લેવાનું છે અત્યારે, બરાબર? તો હવે ભગવાન અહીંયા આપણને સમજાવે છે કે આ શરીર શું છે. તો આ શરીર છે, ભગવાન કહે છે હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે, બરાબર? તો આ શરીર છે એ ક્ષેત્ર છે એવું ભગવાન કહે છે. તો શરીરને ક્ષેત્ર એટલે કે જે વ્યક્તિ છે, આ આપણું આ જે શરીર છે એને શરીરને એક આપણે આગળ જોઈશું કે એક ખેતર સરખામાં આવે છે. કેવી રીતે? ખેતર. અને આ શરીરના જે જ્ઞાતા છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. તો આ શરીર અને શરીરનો જ્ઞાતા, તો શરીરના જ્ઞાતા એટલે કોણ? આપણું આ શરીર છે તો આપણે શરીરના જ્ઞાતા છીએ ને. તો આપણે આ જે આપણો આત્મા છે એ આત્મા છે શરીરનો જ્ઞાતા છે. તો આપણા શરીરના જ્ઞાતા બીજું કોણ છે આપણા સિવાય?
પરમાત્મા. ભગવાન. પરમાત્મા પરમાત્મા. યુનિવર્સલ હા નો હા યુનિવર્સલ હા. નો word. ના, આ શરીર છે, આ શરીર એ આત્મા છે, બરાબર. આ શરીરનો જ્ઞાતા આત્મા પણ છે અને પરમાત્મા પણ છે, બરાબર. તો આત્મા અને પરમાત્મા વિશે શું તફાવત છે? અહીંયા કોઈને કેવું હોય તો કહી શકે છે. આત્મા અને પરમાત્મા વિશે શું તફાવત છે? આત્મા લોકલ નો વર્ડ છે અને પરમાત્મા યુનિવર્સલ નો વર્ડ છે. બધાના વિશે જાણે છે. આત્મા પોતાના વિશે જ જાણે છે. હરે કૃષ્ણ. જી, બરાબર છે. તો આપણો જે આત્મા છે, આપણે એક જ શરીરને જાણી શકીએ છીએ. અચ્છા, આપણે એમ કહીએ કે આપણે આપણા શરીરને જાણીએ છીએ, તો શું આપણે આપણા શરીરના પૂરેપૂરા જ્ઞાતા છીએ ખરા? કોઈ એમ કહેતું હોય કે હા, હું મારા શરીર વિશે પૂરેપૂરો જાણું છું. હા, આંશિક. યસ, હા. આપણે આપણા શરીર વિશે પણ પૂરું જાણતા નથી. તો એમ આપણે સમજી શકીએ છીએ કે ભગવાન છે એ આપણા શરીર વિશે તો જાણે છે, પણ આપણા શરીર વિશે ભગવાન એ જાણે છે, બરાબર. તો આ વસ્તુ છે, આપણે એક્ઝામ્પલ દ્વારા જે સમજવું હોય તો આપણે આગળ સમજીશું. અને ભગવાન હવે એમ કે છે કે હે ભારત, તારે જાણી લેવું કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ્ઞાન કહેવાય છે. અહીંયા ભગવાન છે એ આપણને જ્ઞાનની વ્યાખ્યા આપે છે. શું કહે છે કે જે વ્યક્તિ એમ જાણે છે કે હું કોણ છું અને પરમાત્મા કોણ છે, આ શરીરનો જ્ઞાતા કોણ છે? પરમાત્મા. તો એ બંનેને જ્યારે જાણી લે છે તો એને જ્ઞાન કહેવામાં આવે છે. અહીંયા એવું સમજાવવામાં આવે છે. તો અહીંયા એક એક્ઝામ્પલ આપવામાં આવે છે. આ એક ખેતર છે, બરાબર. તો આ ખેતર વિશે એક એનું જે ખેડૂત હોય, એનો માલિક હોય, એને ખબર હોય કે મારો ખેતરમાં શું છે, બરાબર. અને બીજું કોને ખબર હોય આ ખેતર વિશે? કે જે જગ્યાએ, બરાબર, એ ખેતરમાં સરકારી જે ખાતામાં જે બધા વિભાગો હોય, એ વિભાગના જે અધિષ્ઠતા હોય છે, એ વ્યક્તિને બધાને ખબર શું છે, અથવા તો જમીન કેટલી છે, બરાબર. એ બધી વસ્તુ છે કોને ખબર હોય? આવે છે અવાજ? હરે કૃષ્ણ માતાજી, વોઇસ કટ થઈ ગયો તમારો. આવે છે? હા, હવે આવે છે. તો આ વસ્તુ આપણે એક ખાલી એક્ઝામ્પલ દ્વારા સમજીએ છીએ કે કઈ રીતે આપણે શરીર અને શરીરના જ્ઞાતાને આપણે સમજી શકાય, બરાબર છે. તો હવે ભગવાન અહીંયા શું કહે છે કે વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે અને તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના સરળ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. હવે અહીંયા આપણે વાત કરી રહ્યા છીએ વેદાંત સૂત્રની. અચ્છા, તો વેદાંત સૂત્ર શું છે? કૃષ્ણ, કોઈને ખબર છે વેદાંત સૂત્ર શું છે? જે વ્યાસજીએ બધા 4 વેદ લખી લીધા, બરાબર, ઉપનિષદ લખ્યા, 108 ઉપનિષદ લખ્યા, પુરાણ લખ્યા, અને એ પુરાણનું જે સાર છે એક સૂત્ર તરીકે એ વેદાંત સૂત્ર એટલે કે એને બ્રહ્મસૂત્ર પણ કહેવામાં આવે છે, જેના 555 સૂત્ર છે. એનું પહેલું સૂત્ર છે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, અને બીજું સૂત્ર છે, બરાબર, જન્માદ્ય જૈસે યતો અન્વય યાદી તરતસ ચાર્થે સ્વભિઘ્ન સ્વરાટ. આ છે એ આ વેદાંત સૂત્ર છે, એનું બીજું સૂત્ર છે, બરાબર. તો અહીંયા ભગવાન હવે આપણને જ્ઞાન આપવા માટે ક્યાં લઈ રહ્યા છે? વેદાંત સૂત્રમાં લઈ જઈ રહ્યા છે, બરાબર. શા માટે? તો કારણ કે જે આ જ્ઞાન છે, જ્ઞાન ક્યાંથી આવે છે? એ આ વેદાંત સૂત્રમાંથી ભગવાન છે આપણને સમજાવી રહ્યા છે કે અલગ અલગ જે ગ્રંથો છે, બરાબર, એની અંદર જ્ઞાનની શું વર્ણન થયું છે એ ભગવાન અહીંયા આપણને સમજાવી રહ્યા છે. તો જે બ્રહ્મસૂત્ર છે, બરાબર, જે વેદાંત સૂત્ર છે, એની અંદર આ જે જ્ઞાનની પરિભાષા છે, બરાબર, એમાં વ્યક્તિ છે આનંદિત કઈ રીતે રહી શકે એની બહુ સરસ, એટલે કે જેને કહેવાય કે જ્યારે તમે આગળ જ્યારે ભગવદ્ ગીતા પછી તમે જ્યારે ભાગવતમ વાંચશો તો આપણને ધીમે ધીમે જ્ઞાન થશે કે કઈ રીતે વ્યક્તિ છે એ પશુમય જીવનમાંથી જેને કહેવાય કે એ આનંદમય જીવનમાં પહોંચી શકશે. તો એના માટે આ જે બ્રહ્મસૂત્ર છે એના જે આ ટોટલ 5 તબક્કા છે: અન્નમય, પ્રાણમય, જ્ઞાનમય અને વિજ્ઞાનમય અને આનંદમય. આને શું કહેવામાં આવે છે? બ્રહ્મપુચ્છ કહેવામાં આવે છે. કે જે તેજ છે. એક વ્યક્તિ જ્યારે કોઈ વ્યક્તિનો જન્મ થાય છે ત્યારે એ થોડું સમજે ત્યારે એને કઈ ચેતનામાં હોય છે? એ અન્નમય ચેતનામાં હોય છે. અને અન્નમય અને પ્રાણમય ચેતના છે એને પશુમય ચેતના કહેવામાં આવે છે. શા માટે? કે આ બે ચેતનામાં વ્યક્તિને ખાલી ફક્ત પોતે એના વિચારો કેવા હોય છે કે
કે હું બસ ખાઈ પીને મજા કરું, બરાબર? આટલી જ ચેતના હોય છે આને, કે એ વ્યક્તિને પોતાને એમ થાય છે કે બસ આ જીવન છે એ ખાઈ પીને મજા કરવા માટે આપણને ભગવાને આપેલું છે, આટલી જ એની ચેતના હોય છે. પછી એનાથી થોડી આગળ ચેતના આવે પ્રાણવીમાં, એટલે શું થાય કે ના ના, મારે થોડું જેને કહેવાય કે હોવું જોઈએ, મારે પરિવાર હોવો જોઈએ, મારા પરિવાર સુખી હોવા જોઈએ, આવી ચેતનાને પ્રાણમય ચેતના કહેવાય છે. તો આ ચેતના પણ પશુમય ચેતના જ છે. કારણ શું કે આવું તો પશુ પણ કરે છે ને, કે પશુ હોય છે તો એ લોકો પણ ઘર બનાવે છે, એને પણ બાળકો હોય છે, બરાબર? એ પણ એના બાળકોનું રક્ષણ કરે છે, બરાબર છે? તો આ બે ચેતના છે એ પશુમય ચેતના કહેવામાં આવે છે. પછી આવે છે જ્ઞાનમય એટલે કે મનોમય ચેતના. આમાં વ્યક્તિને થોડું જ્ઞાન થવાની શરૂઆત થાય છે કે ભાઈ આ બધું તો ઠીક છે, મારું ઘર છે, પરિવાર છે, બરાબર, પણ આ બધું છે, પણ હું આ ક્યાંથી આવ્યો છું એવું એને ક્યાંક એને થોડુંક એને એવું ભાવના થાય છે કે હું કોણ છું. અને પછી એનાથી આગળ જયારે ચેતના આવે છે વિજ્ઞાનમય, બરાબર, ત્યારે એને વિચાર આવે છે કે આ જે આખી સૃષ્ટિ છે, બરાબર, જેમાં મારો જન્મ થયો છે, તો જરૂરથી કોકે આ સૃષ્ટિ બનાવી હશે, એટલે કે ભગવાન પણ હશે, કોક હશે એવું એને વિચાર આવે છે. અને પછી જયારે એ આનંદમય ચેતનામાં આવે છે ત્યારે એને ઈ ચેતનામાં એને પોતાને અનુભૂતિ થાય છે કે આપણો આ જે ભગવાન છે એ ભગવાન સાથે આપણો સંબંધ શું છે એવું એને સ્થાપિત કરવાનું એને વિચાર આવે છે. તો આ રીતે આપણે જોવાનું છે કે આપણે શું વિચારીએ છીએ, આપણે કઈ ચેતનામાં આવીએ છીએ. તો જનરલી આપણે જ્ઞાનમય ચેતનાથી ઉપર આવી શકતા નથી. આપણે બધા આ ભૌતિક જગતમાં આપણે બધાને કેવું હોય છે કે સારું સારું શિક્ષણ લેવાનું, સારી જગ્યા પોસ્ટ પ્રાપ્ત કરવાની, અને પછી આપણે સારું જીવન જીવવાનું, બરાબર, આટલી સુધી જ હોય છે. અને વધારે વધારે શું છે, પ્રતિષ્ઠા પામવાની જે હોય છે. તો પ્રતિષ્ઠા તો જેને કહેવાય કે પશુઓમાં પણ હોય છે, બરાબર, એવું લોકોમાં પણ લીડર હોય છે લીડર. તો એનાથી આપણામાં ચેતના આગળ થઈ શકતી નથી. તો આ ભગવદ ગીતાનું જ્ઞાન છે, એ જ્ઞાન લેવાથી જ આપણને ખ્યાલ આવે છે કે આપણે છે આપણી ચેતનાને કઈ રીતે વિકસાવી જોઈએ, અને એ વિકસાવવા માટે આપણે આ જ્ઞાન લેવું જરૂરી છે. તો અહીંયા ભગવાન હવે શું કહે છે? 5 મહાભૂતો મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત, દંદ્રિયો તથા મન, 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ દુઃખ, સંઘાત, ચેતના અને ધૈર્ય, આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ કહેવામાં આવે છે. અહીંયા આપણે આ ચિત્ર જોઈ રહ્યા છીએ, બરાબર. આ ચિત્ર તમે આગળ પણ જોયું હશે, જોયું છે ને, કે આની અંદર શું છે? તો આ પાછળ છે ને એ આત્મા બેઠો છે, આ એક રથ છે, એમાં આત્મા બેઠો છે, અને આ બુદ્ધિ છે એ શું છે? સારથી છે. પછી આ જે લગામ છે એ શું છે? મન છે. અને જે આ 5 ઘોડા છે એ ઇન્દ્રિયોના વિષયો છે. તો આ જે લગામ છે એ લગામ કોના હાથમાં છે? બુદ્ધિના હાથમાં છે. તો બુદ્ધિ જ્યાં સુધી ભૌતિક હશે ત્યાં સુધી મન છે એ ભૌતિક જ રહેવાનું છે. જ્યાં સુધી બુદ્ધિને આપણે કોઈ જાતનું આપણે આધ્યાત્મિક જ્ઞાન નહીં આપીએ ત્યાં સુધી મન શું થશે? મનને પણ એ બુદ્ધિ ની જેમ જ કામ કરશે. અને જે આ જે ઘોડાઓ છે એ ઘોડાઓ લગામમાં નહીં રહે, અંકુશમાં નહીં રહે, બરાબર, અને એ ચારે બાજુ દોડશે. આપણે જોઈએ છીએ કે ઘણી વખત નક્કી જ નથી કહી શકતા કે આપણે શું કરવું છે. તો આ બુદ્ધિ છે એ પ્રભુજી કાયમ એક્ઝામ્પલ આપતા હોય છે કે બુદ્ધિ છે એ ભૌતિક અને આધ્યાત્મિક કેવી રીતે ખબર પડે. તો દાખલા તરીકે રાત્રે 12 વાગે તમે ઉઠો અને તમને ભૂખ લાગે, બરાબર, રાત્રે 12 વાગે ભૂખ લાગે અને પછી આપણે મન કરીએ કે આપણે પીઝા ખાવા છે. તો જો બુદ્ધિ ભૌતિક હશે તો તરત જ એ જે મન ઈચ્છા કરે છે, બરાબર, તો બુદ્ધિ તરત જ કહેશે કે હા રાત્રે 12 વાગે કયો સ્ટોર ખુલ્લો હશે, અને બુદ્ધિ એ વ્યવસ્થા કરશે કે કઈ જગ્યાએ પીઝા મળશે, બરાબર, અને પછી એ ત્યાં પહોંચી જશે. પછી શું થશે કે હવે એ રાત્રે 12 વાગે પીઝા ખાશે તો સવારે એની તબિયત બગડશે, બરાબર, એ બધી બહુ ખરાબ થશે વ્યવસ્થા. પણ જો બુદ્ધિ છે એ આધ્યાત્મિક હશે તો શું થશે? બુદ્ધિ મનને કહેશે 12 વાગે ખવાય નહીં, બરાબર, 12 વાગ્યા પછી ખાવું એટલે શું છે? આપણા શાસ્ત્રમાં તો લખેલું છે કે 12 વાગ્યા પછી ખાય એટલે કે એ આપણે ભૂતને ખોરાક આપવા બરાબર છે. તો પછી બુદ્ધિ છે એ જો આધ્યાત્મિક હશે તો તરત જ એ 12 વાગે ખાવાની ના પાડશે. તો આપણે હવે શું કરવાનું છે કે આપણે જે બુદ્ધિ છે, બુદ્ધિને આપણે ખોરાક આપવાનો છે. તો એ બુદ્ધિને ખોરાક આપવા માટે આપણે શું કરવું પડશે? તો આગલા શ્લોકમાં ભગવાને શું કીધું કે આ 5 ભૂત છે, મિથ્યા અહંકાર, મન, બુદ્ધિ, બરાબર, આ બધું છે ને એ બધું એ વસ્તુ આ બધી વસ્તુ થઈ અને પછી આપણું આ શરીર બને છે, બરાબર. તો એની અંદર આપણે આગળ શીખી ગયા કે આત્મા છે ને એ શ્રેષ્ઠ છે, બરાબર, આત્મા છે શ્રેષ્ઠ છે. તો જો આપણે આત્માને ખોરાક આપીશું તો જ બુદ્ધિ છે એ આધ્યાત્મિક થશે.
તો આપણે આત્માને ખોરાક આપતા નથી. બરાબર? આત્માનો ખોરાક શું છે? કોઈ કહેશે કે આત્માનો તો વળી ખોરાક હોતો હોય? આત્માનો ખોરાક છે, આપણે 8મા અધ્યાયમાં શીખી ગયા. અધ્યાત્મ જી અધ્યાત્મ જી, આત્માનો ખોરાક, આત્માનો સ્વભાવ શું છે? અધ્યાત્મ છે. આત્માનો સ્વભાવ કહેવાય છે અધ્યાત્મ. તો એ રીતે આમ જોવા જઈએ તો આત્મા છે એનો સ્વભાવ પણ છે અધ્યાત્મ. અને એનો સ્વભાવ શું છે? તો એનો સ્વભાવ છે કોઈની સેવા કરે. તમે જો કોઈ બી વ્યક્તિ કાંઈ પણ કાર્ય કરતું હશે, એ કોઈ વ્યક્તિ નાસ્તિક હશે કે આસ્તિક હશે, બરાબર, એ કોઈની સેવા કરતું જ હશે. એક જ્યારે બાળક હોય કે યુવાન થાય, બરાબર, તો એ વ્યક્તિ છે એ કોઈની સેવા તો કરતું જ હોય. એવું તો કોઈ દી 1 મિનિટ પણ આપણે આગળ કર્મયોગમાં શીખી ગયા કે કોઈ વ્યક્તિ છે 1 પણ સેકન્ડ કર્મ કર્યા વગર રહી શકતું નથી. તો કર્મ કરવું એટલે શું? કોઈની સેવા કરવી, બરાબર. પણ જ્યારે એ છે આત્મા છે, એ જ્યારે ખરેખર એની સેવા કોને કરવાની છે અને કોની સેવા કરવાથી એને આનંદ પ્રાપ્ત થશે, એ જ્યારે જ્ઞાન થઈ જાય છે તો ઓટોમેટિક છે આત્માને ખોરાક મળી જાય છે. તો અહીંયા આપણે સમજીએ કે આ છે એક પિંજરું બતાવ્યું છે. આ પિંજરાની અંદર એક પોપટ છે. હવે આ ભાઈ શું કરે છે કે પિંજરાને ખૂબ બહારથી શણગારે છે, સોનાનું પાંજરું લાવી દે છે, બરાબર, અને ખૂબ બહારથી શણગારે છે. પણ છતાં, અને એને બહુ વ્યવસ્થા આપે છે બધી, પણ છતાં પોપટ મરી જાય છે. શા માટે મરી જાય છે? ખોરાક ન મળ્યો. હા, એને ખોરાક નથી મળતો. તો આપણું આ શરીર છે એ એક જાતનું પાંજરું જ છે અને એની અંદર આત્મા પુરાયેલો છે. તો આપણે આત્માને ખોરાક આપતા નથી. એટલા માટે આજે આપણો મનુષ્ય જીવનનો ઉદ્દેશ શું છે એ હું કહું કે આ જે પૃથ્વી ઉપર છે, કેટલા ટકા લોકો જાણે છે કે મનુષ્ય જીવનનો ઉદ્દેશ શું છે, બરાબર. તો એ રીતે જ્યાં લોકો આત્માનો ખોરાક શું છે, તો આપણને અહીંયા આવ્યા પછી ખબર પડે છે કે એનો ખોરાક છે હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શા માટે આપણે રોજ એક ક્લાસ પત્યા પછી એક માળા કરાવીએ છીએ, બરાબર? કારણ કે એક માળા, એવું કહેવામાં આવ્યું છે, શાસ્ત્રમાં તો એવું લખેલું છે કે કોઈ વ્યક્તિ હરે કૃષ્ણ એક વખત બોલશે ને ખાલી, અથવા તો એ વ્યક્તિ હરે કૃષ્ણ એક વખત સાંભળશે, તો પણ એનું 10,000 વર્ષની અંદર તો જરૂરથી એ ભગવાનને પ્રાપ્ત કરવા પ્રયત્ન કરશે. કેટલા? 10,000 વર્ષમાં. કારણ કે આપણને ખ્યાલ છે કે આપણા અનેક જન્મ થઈ ગયા છે. આપણે આટલા જન્મની અંદર કેટલા જન્મ થઈ ગયા આપણને ખ્યાલ નથી, અને એમાં આપણે ક્યારેય ભગવાનનું નામ લીધું નથી. તો આ લેવાનું થોડું અઘરું તો પડે જ છે. જો એક માળા કરતા આપણને 7 મિનિટ થાય છે, તો 7 મિનિટમાં આપણને કેટલી તકલીફ પડે છે. જે લોકો નવા જે લોકો માળા કરતા હશે એ લોકોને અનુભવ થતો હશે કે માળા કરવાનું કેટલું અઘરું લાગે છે. પણ ધીમે ધીમે અભ્યાસ યોગેન કૌંતેય, ભગવાન આગળ પણ કહે છે કે જ્યારે કોઈ વસ્તુ આપણને ગમે ત્યારે, આ ભૌતિક જગતની અંદર પણ તમને જ્યારે કોઈ વસ્તુ અઘરી લાગે, ખૂબ અઘરી લાગે, તો એ વસ્તુ વારંવાર પ્રયાસ કરીએ તો ઓટોમેટિક આપણને એ વસ્તુ આપણને સારી લાગશે, અથવા તો આપણને વસ્તુ આવડી જશે. જે કોઈ ગૃહિણી હોય તો જ્યારે પહેલી વખત રોટલી બનાવે તો શું એકદમ બની જતી હોય છે? નથી બનતી, બરાબર. પણ પછી વારંવાર બનાવે તો કેવી સરસ પછી બની જાય છે. કોઈ જે પ્રભુજી હોય, એને ગાડીમાં ડ્રાઇવિંગ શીખતા હોય, તો પેલા ડ્રાઇવિંગ શીખતા વખતે કેટલું ધ્યાન રાખવું પડે કે ગેર ક્યાં, ક્લચ ક્યાં છે, બધું ધ્યાન રાખવું પડે છે. પછી જ્યારે આવડી જાય છે, એ ડ્રાઇવિંગ કરતા બધું જ કરતા હોય છે, બરાબર. મોબાઈલમાં ચેટિંગ કરતા હોય છે, બધું કરતા હોય છે, અથવા તો પોતે જે કંઈ ખાતા પીતા હોય તો ખાતા પીતા હોય છે. તો આ વસ્તુ શું થયું? ભગવાન પોતે કહે છે કે અભ્યાસ યોગ્ય, જે વસ્તુનો આપણે અભ્યાસ કરીએ પછી ઓટોમેટિક એ આવડી જાય છે. તો દરેક વસ્તુ આપણને જ્યારે અઘરી લાગે તો એ વસ્તુનો વારંવાર અભ્યાસ કરવાથી આપણને આવડી જાય છે, બરાબર. મોટિવેટર સ્પીકર બધા સમજાવતા હોય છે, બધું આપણને ભગવદ ગીતામાંથી સમજવા મળે છે. હવે અહીંયા ભગવાન આપણને જ્ઞાન કોને કહેવાય, બરાબર, એ માટે ભગવાન છે જ્ઞાન માટેના જે ગુણો છે એ અહીંયા દર્શાવી રહ્યા છે. તો જ્ઞાન, જે વ્યક્તિ જ્ઞાની હોય એનો સૌથી પહેલો ગુણ કયો હોય? તો વિનમ્રતા. જે વ્યક્તિમાં વિનમ્રતા નથી આવતી ત્યાં સુધી એ જ્ઞાની કહેવાતો જ નથી. કોઈ વ્યક્તિ ગમે એટલા મોટો ડોક્ટર, એન્જિનિયર થઈ જાય, અવાજ આવે છે? હા માતાજી, આવે છે. તો આપણે જોઈએ છીએ ભૌતિક દુનિયામાં કેવું થાય છે કે જેમ જેમ લોકોને ભૌતિક જ્ઞાન પ્રાપ્ત થાય છે એમ અહંકારી બનતો જાય છે, બરાબર. જેમ જેમ પ્રાપ્ત થાય
કોઈ કંપનીનો મોટો માલિક બની જાય, એના પટ્ટાવાળા જોડે વાત પણ ના કરે, બરાબર, કારણ કે એને શું થાય છે કે હું મોટો ઉદ્યોગપતિ છું, બરાબર. તો જો ખરેખર જ્ઞાની કોને કહેવાય? તો ભગવાન એમ કે છે કે ગમે એટલી મોટી પ્રતિષ્ઠા મળી જાય, પણ જ્યારે એનામાં વિનમ્રતા ન હોય તો એ જ્ઞાની કહેવાતો નથી. અહીંયા દંભવિહીનતા જે આપણે અત્યારે સમાજમાં ભરી ભરીને છે એ આપણે જોઈ રહ્યા છીએ કે દેખાડો, દંભવિહીનતા એટલે શું? તો દેખાડો નહીં કરવો. તો જ્યારે કોઈ વ્યક્તિ ગમે એટલું જ્ઞાન હોય પણ એનો દેખાડો ન કરે ત્યારે એ વ્યક્તિ છે જ્ઞાની કહેવાય. તો જ્યારે અત્યારે આ સમાજમાં મોટા ભાગના લોકોને તો ઓછું, જેને કહેવાય ને જ્ઞાન ઓછું હોય પણ બતાવવું વધારે હોય, એવું વધારે હોય છે. પછી અહિંસા, અને એ વસ્તુ છે એ આપણે અહીંયા કેવું છે કે જે વસ્તુ છે કે અહિંસા એટલે શું કે કોઈને મારવું નહીં, એ અહિંસા તો ખરી, પણ અહીંયા આપણે શું સમજવામાં છે કે જ્યારે તમને કોઈ વસ્તુનું જ્ઞાન છે, બરાબર, અને એ જ્ઞાન છે તમને ખબર પડી ગઈ કે આ વસ્તુ સારી છે, અને એ જ્ઞાન પછી તમે કોઈને આપતા નથી ને, તો એ પણ હિંસા છે. તો અહીંયા આપણે અહિંસા, અહીંયા બે શબ્દ સમજવાના છે. અને સહિષ્ણુતા છે. જે ક્લાસમાં ઘણા ટાઈમથી ક્લાસ કરી રહ્યા છે, ભગવદ ગીતાના ક્લાસ કરી રહ્યા છે, એ લોકોને ખબર હશે કે એમનામાં જે આ ગુણ છે એ ધીમે ધીમે ડેવલપ છે. થોડી વાર લાગે છે પણ ડેવલપ થાય છે. હવે સરળતા એ પણ બહુ જરૂરી છે. અત્યારે તો આપણે છે ને છે, બરાબર, કે કઈ રીતે થાય છે, બરાબર. તો સદગુરુનો આશ્રય અને સરળતા. તો સદગુરુનો આશ્રય છે ને, આની અંદર આટલા બધા ગુણો છે ને, એમાં બે ગુણ એવા છે, ગુરુનો આશ્રય અને આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર, બરાબર. આ બે વસ્તુ જો આપણે કરી લઈશું તો આ બીજા બધા ગુણ છે ને ઓટોમેટિક થઈ જશે ડેવલપ. જ્યારે આપણે કોઈ પણ ગુરુના શરણે જઈએ છીએ તો આ બધા ગુણો છે એ ઓટોમેટિક આપણામાં ડેવલપ થઈ જાય છે. ઘણાને એમ થશે કે આ બધા ગુણ છે, બરાબર, પવિત્રતા, સ્થિરતા. પવિત્રતા, સ્થિરતા એટલે કે સ્થિરતા એટલે કેવું કે આપણે જે બી કામ નક્કી કર્યું હોય એનામાં દ્રઢ નિશ્ચય રહેવો. આત્મસંયમ, તો આત્મસંયમ તો અત્યારે આપણામાં બિલકુલ હોતો નથી, કારણ કે આપણે નાની નાની બાબતમાં આપણે ગુસ્સે થઈ જતા હોય છે. ઇન્દ્ર તૃપ્તિના વિષયનો ત્યાગ અને મિથ્યા અહંકારનો અભાવ. તો આ જે ગુણો છે એ ગુણો, મિથ્યા અહંકારનો અભાવ તો કેવું છે કે અહંકાર તો છે ને આપણો ઇનબિલ્ડ છે. આપણો જયારે જન્મ થાય છે, આપણે 14મા અધ્યાયમાં શીખીશું આપણે કે કઈ રીતે અહંકાર છે એ અહંકાર સાથે સત્વ, રજસ અને તમસ ગુણ છે મિશ્રિત થાય છે, પછી આપણું આ શરીર બને છે, બરાબર. તો અહંકાર છે, અહંકાર તો આપણા જન્મ સાથે આપણે આવેલો છે. તો એનાથી મુક્તિ કેવી રીતે મળવી જોઈએ? તો એના માટે પણ આપણે સદગુરુનો આશ્રય લઈશું તો આપણને ઓટોમેટિક એ વસ્તુ આપણને મળી જશે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની, અનિષ્ટની અનુભૂતિ. તો એ કેટલા લોકો છે એ લોકોને ખબર છે કે જન્મ મૃત્યુ થવાનું જ છે, બધાને ખબર છે, બરાબર, કે જન્મ છે અને મૃત્યુ છે એ બંને વસ્તુ છે, એ બે વસ્તુ ખૂબ અઘરી છે. જેટલું મૃત્યુમાં પીડા છે ને એટલી જ પીડા જન્મ વખતે છે. તમે ગરુડ પુરાણ વાંચશો અને શ્રીમદ ભાગવતમનો 5મો સ્કંદ વાંચશો તો એની અંદર પણ આપણા જન્મ વિશે અને મૃત્યુ વિશે આપણને કેટલી પીડા થાય છે એ સમજાવવામાં આવ્યું છે. કે જ્યારે આપણો જન્મ થાય છે ત્યારે માતાના ગર્ભની અંદર આપણો જ્યારે અસ્તિત્વ હોય છે ત્યારે આપણને બહુ પીડા થતી હોય છે. તમે વિચાર કરો કે કોઈ વ્યક્તિ હોય, એને એક બંધ કોટરીમાં રાખેલી હોય, એને ઊંધામાંથી અટકાવી હોય તો એનો ત્યાં કેટલો ટાઈમ રહી શકે? બંધ રૂમની અંદર ઊંધા માથે લટકવું હોય તો તમે કેટલા ટાઈમ રહી શકો? જો જ્યારે માતાના ગર્ભમાં બાળક હોય છે ત્યારે એને ચેતના હોય જ છે, બરાબર. અમે 8મા અધ્યાયની અંદર શરૂઆતમાં જે જીવ છે ત્યારે માતાના ગર્ભમાં પ્રવેશ કરે છે, એ આપણને 8મા અધ્યાયમાં પ્રભુપાદ પડપણમાં સમજાવે છે કે જ્યારે માતાના ગર્ભમાં જન્મ લે છે એ વખતે જ એનામાં જીવ હોય છે, તો એનામાં ચેતના હોય છે અને બધી અનુભૂતિ થાય છે. માતાના ગર્ભમાં એ મળ મૂત્રની વચ્ચે રહેતું હોય છે, બધા કીડા એને ડસતા હોય છે, બધી અનુભૂતિ થતી હોય છે. અને ત્યારે માતાના ગર્ભમાં જે બાળક હોય છે એ ભગવાનની પ્રાર્થના કરે છે, હે ભગવાન, તું મને અહીંથી બહાર કાઢ, હું તારી ભક્તિ કરીશ. ખૂબ પ્રાર્થના કરે છે બાળક. પણ પછી જેવું અહીંયા જન્મ થાય છે એવું આપણે સમજીએ છીએ કે આ પ્રકૃતિના 3 ગુણોની અંદર આવી જાય છે અને ભગવાનને ભૂલી જાય છે. આપણે આ પૃથ્વી ઉપર એ એક જ કારણ છે, આપણે ભગવાનને ભૂલી ગયા છીએ અને એના કારણે જ આપણે બધા આ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની આપણને અનુભૂતિ નથી થતી. બધા લોકોને ઘડપણ આવવાનું છે, બરાબર. કેટલા લોકો એવા છે કે જે રોગ નથી થતા, બરાબર. જન્મ થાય છે, મૃત્યુ થાય છે, રોગ પણ થાય છે, બરાબર. અને દરેક વ્યક્તિ છે એ ઘરડો પણ થાય છે. તો આ વસ્તુ તો બધાને થાય છે, પણ કોઈને આની અનુભૂતિ થતી નથી. બધાને એમ જ છે, ના અમે તો યુવાન જ રહેવાના છીએ, ના અમારું તો ઘર પણ આવવાનું જ નથી, અથવા અમને કોઈ રોગ થવાનો નથી. પણ આ વસ્તુ છે એ બધાને જ થવાની છે.
બરાબર. પણ આ વસ્તુની અનુભૂતિ કોને થાય છે? કે જેને જ્ઞાન થાય છે એને ખબર પડે છે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ છે એ વસ્તુ છે એ હરે કૃષ્ણ. સ્ક્રીન જતી રહી છે માતાજી. હા, થોડી મોટી કરવી પડશે. છે. હા એક પેજ વાળી નથી માતાજી. હા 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 ખોલું. ગાડી ચાલે છે ને તો હલી ગયું. થઈ માતાજી મોટી થઈ સ્ક્રીન? ના માતાજી, નીકળી ગયું. હા સ્ક્રીન જતી રહી છે. હવે આવે તો હા તમારી શેર માતાજી. થશે માતાજી? હરે અ, કૃષ્ણ. એક માતાજી મિનિટ. કરું કરું. આરતી માતાજી કરે હા માતાજી. હા હા. તો જે વ્યક્તિ થાય છે ત્યારે જ એને અનુભૂતિ થાય છે કે આપણો જન્મ પણ છે, મૃત્યુ પણ છે, જરા અને વ્યાધિ એ પણ આપણે અહીંયા જ ભોગવવાના છીએ. કોઈ વ્યક્તિ છે એ ડાયરેક્ટ ભગવાન પાસે પહોંચી જવાનું નથી. તો આ વસ્તુ છે એ જ્યારે કોઈ વ્યક્તિ જ્ઞાન પ્રાપ્ત કરે છે ત્યારે એને મળે છે. હજી આગળ લો માતાજી. થોડું આગળ 8 થી 12 શ્લોક છે માતાજી. હરે કૃષ્ણ. 8 થી 12 શ્લોક માતાજી. હજી ઉપર લો માતાજી. આવી ગયું છે, બરાબર છે. હા માતાજી, લેફ્ટ થઈ ગયા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અવાજ આવે છે? હા માતાજી, આવે છે અવાજ. હરે કૃષ્ણ. હા માતાજી, આવે છે અવાજ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અવાજ આવે છે? હા માતાજી, આવે છે. હરે કૃષ્ણ. હવે માતાજીને નથી આવતો. નેટવર્ક ઇશ્યુ લાગે છે. હા હરે કૃષ્ણ. તો ઇન્દ્ર તૃપ્તિના વિષયનો ત્યાગ હવે એટલે શું? બરાબર. તો આપણે આગળ પણ સમજી ગયા કે જ્યારે આપણું જે આપણી ટોટલ 5 ઇન્દ્રિયો છે, બરાબર છે? ટોટલ 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, બરાબર? કોને યાદ છે કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો? કોને ખબર છે કર્મેન્દ્રિયો 5 કઈ છે આપણી અને જ્ઞાનેન્દ્રિયો 5 કઈ છે? હરે કૃષ્ણ. કોઈ કહી શકશે? નાક, કાન, ત્વચા, મોઢું અને આંખ, નાક, કાન, જીભ અને ત્વચા એ આવે છે જ્ઞાનેન્દ્રિયો, બરાબર છે? એ શું આવે છે? જ્ઞાનેન્દ્રિયો, બરાબર? તો આ જે જ્ઞાનેન્દ્રિયો છે એના 5 વિષયો છે. વિષયો કયા છે? દરેક જે ઇન્દ્રિય જે જ્ઞાનેન્દ્રિય છે એ આવે છે યસ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ. ઉપર રસગંધ. યસ.
શબ્દ, સ્પર્શ, રૂપ, ગંધ અને સ્વાદ. બરાબર છે. આ જે વિષયો છે એ વિષયોમાંથી ત્યાગ કઈ રીતે થશે? બરાબર. તો એ વસ્તુ છે એ આપણે અહીંયા શીખવાની છે કે આપણે આપણી બધી ઇન્દ્રિયો છે. અમરીશ મહારાજનું એક એક્ઝામ્પલ આવે છે આપણા ભાગવતની અંદર કે પોતાની બધી ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાડતા હતા. તો જ્યારે આપણે ભગવાનની સેવામાં ઇન્દ્રિયો લગાડશું તો ઓટોમેટિક જે ઇન્દ્રિયોના વિષયો છે એ ઇન્દ્રિયોના વિષયો છે ઓટોમેટિક ભગવાનના જે સેવામાં લાગતા હશે ઓટોમેટિક આપણા જે વિષયો છે ઓટોમેટિક એનો ત્યાગ થઈ જશે. અને એ આપણે શીખવાનું છે. મિથ્યા અહંકારનો અભાવ તો એ પણ આપણે શીખવાનું છે કે જે આપણે મેં તમને પહેલા પણ કીધું કે અહંકાર તો રહેવાનો જ. બરાબર. કોઈ વ્યક્તિનો કોઈ ઘણી વખત આપણે સાંભળતા હોય છે કે કોઈ કહે છે કે હું તો અહંકારથી વિમુક્ત છું. તો કોઈ પણ વ્યક્તિ અહંકારથી વિમુક્ત થઈ શકતો જ નથી. એ કોઈ પણ જાતનો અહંકાર એને રહેવાનો જ, કારણ કે ઇનબિલ્ટ ક્વોલિટી છે. પણ એનો અભાવ ક્યારે થાય તો એ જે મિથ્યા અહંકાર છે એને ટ્રુ અહંકારમાં કન્વર્ટ કરી નાખીએ આપણે. બરાબર. કે જ્યારે આપણે આપણી ઇન્દ્રિયો છે આપણી ઇન્દ્રિયોથી આપણે બધું જ કામ કરવાનું છે. આપણે ખાઈએ છીએ, પીએ છીએ, બધું જ કરવાનું છે. પણ એ જ ઇન્દ્રિયોને જ્યારે ભગવાનની સેવામાં લગાડીએ છીએ ત્યારે આપણી જે ઇન્દ્રિયો છે એ ઓટોમેટિક છે એનો ભાવ છે બદલાઈ જશે. બરાબર છે. પછી આપણે જન્મ મૃત્યુ જોઈ લીધું. પછી વૈરાગ્ય. હવે ઘણા એમ કહેશે કે શું ભગવાને વૈરાગ્ય લેવાનું કીધું છે? તો અહીંયા વૈરાગ્ય એટલે આપણે અર્જુનને પણ ભગવાને ના પાડી હતી. બરાબર. આપણે આગળ પણ છઠ્ઠા અધ્યાયમાં પણ ભગવાને સમજાવી દીધું કે કોઈ વ્યક્તિ છે એને ક્યારેય પોતાના ઘરમાંથી સંસારમાંથી ત્યાગ લેવાનો નથી, કારણ કે આપણને ભગવાને જ આ સંબંધો આપેલા છે. તો પછી આપણે આ સંબંધોમાં વૈરાગ્ય કેવી રીતે લઈ શકીએ? ના લઈ શકીએ. તો વૈરાગ્ય એટલે શું? અહીંયા વૈરાગ્ય એટલે આપણે શું વૈરાગ્ય સમજવાનું છે કે જે રીતે આપણે જે બી કામ કરીએ છીએ એ કામ કરતા કરતા એક વખત આજે આપણે વાત કરીએ છીએ કે પહેલા આપણે જપમાળા કરીએ છીએ. બરાબર. તો એ કરતા કરતા આપણું મન છે કેવું ભટકે છે. બરાબર. પણ એનો અભ્યાસ કરતા કરતા એક વખત એવું આવશે કે આપણું મન છે લાગી જશે. તો આ છે આપણે એનો અભ્યાસ કરવાનો છે કે આપણે દરેક વસ્તુમાં આપણને એકદમ જેને કહેવાય રાગ છે, એટલે કે આપણને ખૂબ રુચિ છે. ભૌતિક સંસારની અંદર આપણને દરેક વસ્તુ ભોગવવાની ખૂબ ઈચ્છા છે. તો એ વસ્તુ જ્યાં સુધી આપણે ભોગવી નહીં લઈએ ત્યાં સુધી આપણને છે એ વૈરાગ્ય આવશે નહીં. તો આ જે ભોગવવાની જે આપણી વૃત્તિ છે એ વૃત્તિ આપણે કઈ રીતે આપણે સમજ્યા કે પરમ ભોગતા કોણ છે? ભોગતારામ યજ્ઞ તપસામાં આપણે શીખી ગયા. બરાબર. સર્વલોક મહેશ્વરમ. તો એ રીતે જ્યારે આપણે સમજીશું કે પરમ ભોગતા કોણ છે તો પરમ ભોગતા પરમ પુરુષ ભગવાન છે. એ જ્યારે સમજી લેશું ત્યારે આપણામાં છે એ વૈરાગ્ય આવશે અને એને આપણે વિરક્તિ કહેશું આપણે. બરાબર. પછી બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુની મમતામાંથી મુક્તિ. તો ઘણાને એમ થશે કે અહીંયા તો ભગવાન એમ કે છે બરાબર કે ચલો પ્રભુજી કહેતા હોય છે છોડો ઘર બાર ચલો હરિદ્વાર. એવું કરવાનું છે? ના, એવું નથી કરવાનું. તો આપણા બાળકો છે, આપણી પત્ની છે, બરાબર, ઘર સાથે આપણે જે રીતે આપણે સમજ્યા પ્રેમ અને આસક્તિ. બરાબર. એમાં પ્રેમ રાખવાનો છે, આપણે આસક્તિ નથી રાખવાની. કઈ રીતે? તો આપણું બાળક છે તો એ બાળકને આપણે એવી રીતે મોટું કરવાનું કે જેથી કરીને આગળ જઈ અને એ કૃષ્ણ ભાવના વૃત્તમાં એ આગળ આવી શકે. આપણે આપણા બાળકને અને આપણી પત્ની કે આપણા પતિ હોય બરાબર એનું સાચું આપણે ક્યારે આપણે જેને કહેવાય કે એના સારું ઈચ્છ્યું કહેવાય. કોઈ વ્યક્તિ હોય કોઈ વ્યક્તિ છે એ કોઈ બાર અનાથ આશ્રમમાં કે અહીંયા દાન કરવા જાય છે. બરાબર. તો એ દાન એવું દાન કરે ને કે જે કાયમ ચાલે, કે એક વખત દાન કરે તો પછી એને બીજી વાર દાન કરવું જ ન પડે. એવું દાન કરે તો ચાલે. એવું તો થઈ શકતું નથી. બરાબર. તો એવું દાન આપીએ કે જેથી કરીને એ વ્યક્તિ છે આખી જિંદગી છે એને એ વસ્તુ એને પ્રાપ્ત થતું રહે. તો એવી વસ્તુ કઈ છે? તો એ વસ્તુ છે ભગવાનની ભક્તિ. બરાબર. પછી અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટના પર સંભાવ. તો આ તો આપણે તો હંમેશા કેવું હોય છે કે સારી પરિસ્થિતિ હોય ત્યારે આપણે શું હોય છે એકદમ ચીયર્સ કરતા હોય છે અને પ્રતિકૂળ પરિસ્થિતિમાં આપણે શું હોય છે કે ઘણા લોકો થોડુંક બી દુઃખ સહન થતું નથી અને શું કરે છે અત્યારે હમણાં છેલ્લે એક રિસર્ચ થયું છે કે અત્યારે જે સૌથી વધારે સુસાઇડ કોણ કરે છે તો કે છે કે બાળકો, યુવાનો કરે છે. બરાબર. અને એ યુવાનોની અંદર સૌથી વધારે યુવાનો કોણ સુસાઇડ કરે છે તો એકદમ સુખી સંપન્ન જે ઘર કુટુંબ હોય છે ને એના બાળકો છે એ ખૂબ સુસાઇડ કરે છે. તો જો એ લોકો સુખી હોય તો શા માટે સુસાઇડ કરે તો કહેવાય. બરાબર. એ વસ્તુ છે એ આપણે અહીંયા સમજવાની છે કે એ વ્યક્તિને ક્યારેય આપણે શીખડાયું નથી. મા બાપ પણ હંમેશા બાળકોને શું કહેતા હોય છે કે ના પહેલો નંબર જ આવવો જોઈએ. બરાબર. તો અત્યારના બાળકો છે એ પીછેહટ કરતા શીખતા નથી ને એટલા માટે સુસાઇડ કરે છે. તો બાળકોને ખરેખર એ સમજાવવાનું છે. જો દરેક વ્યક્તિ બાળક જયારે નંબર 1 આવશે તો એ બધા વખાણ કરશે, પણ જયારે એ જ બાળકનું જયારે નંબર 2 આવે છે, એક વખત તો હમણાં એક કલેક્ટર હતા એક અને એની છોકરી હતી
ખાલી 1 માર્ક માટે સેકન્ડ નંબર ઉપર આવીને તો સુસાઇડ કરી લીધું હતું, બરાબર. તો બાળકોને એ સમજાવવાનું છે કે પહેલો નંબર આવે કે બીજો નંબર આવે એનાથી કઈ ભવિષ્ય નક્કી થતું નથી, બરાબર. એવું તો ઘણી જગ્યાએ તમે જોતા હશો કે ઘણા ખૂબ ભણેલા હોય છે છતાં પણ એ લોકોની એટલી પ્રગતિ નથી થતી હોતી. અને ઘણા આપણે જોઈએ છે ધીરુભાઈ અંબાણી કેટલું ભણ્યા હતા, બરાબર. તો એ છે. આ સંસ્થા માટે જરૂરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, નેટવર્ક બહુ ઇશ્યુ થઈ ગયો હતો. હવે તમે સ્ક્રીન શેર કરો છો મારાથી, તો હું ડાયરેક્ટ છે ને મોબાઈલમાં કનેક્ટ થઈ જાઉં, બરાબર. હા, લેપટોપમાં લીવ થઈ જાઉં છું ને. ઓકે. હરે કૃષ્ણ. આવે કેવું ને આવે છે? આવે છે હરે ને અવાજ હવે? કૃષ્ણ માતાજી. હા, આવે છે. હરે કૃષ્ણ, અવાજ આવે છે? હા માતાજી, આવે છે. માતાજી આવે છે અવાજ. હા હા, ઓકે, થેન્ક યુ. હા પ્રભુજી. તો આ વસ્તુ છે એ આપણે ધીમે ધીમે ઘણા જે નવા ભક્તો હશે એને થતું હશે કે આ તો શું સમજાવવા માંડ્યા છે, એમ આજે બધું સંસારમાંથી વિમુક્તિ વિરક્તિ લઈ લેવાની છે. પણ ના, આપણે ધીમે ધીમે સમજીશું. આ જે ગુણો બતાવવામાં આવ્યા છે ને, એ ગુણો છે, એ ગુણો જયારે આપણામાં ડેવલપ થશે ને ત્યારે આપણે એ જ્ઞાનીની જેને કહેવાય લેવલમાં આવશું. અને ઈ લેવલ કયું છે? છેલ્લું લેવલ છે. પણ આપણે તો ડાયરેક્ટ કયું સાધના ભક્તિમાં આપણે આવીએ છીએ. આપણે ગઈકાલે 12મા અધ્યાયમાં શીખી ગયા, બરાબર, કે અનન્ય ભક્તિ અને નેક્સ્ટ સ્ટેપ છે સાધના ભક્તિ. તો આપણે શું કરી રહ્યા છીએ? સાધના ભક્તિ કરી રહ્યા છીએ. હવે આપણે આ જ્ઞાન શા માટે લઈ રહ્યા છીએ, બરાબર? તો એક વસ્તુ આપણે સમજી લેવાનું છે કે આપણે જયારે કોઈ બી વસ્તુ જ્ઞાન લેશું તો એ આપણને કઈ રીતે ઉપયોગી થશે? તો જયારે આપણે કોઈ વ્યક્તિને આપણે ભગવદ ગીતાના જ્ઞાનની વાત કરીએ છીએ, બરાબર, તો શું થશે? ઘણા વ્યક્તિ એવા હશે કે તમે જયારે એને નોલેજ આપવા જશો તો એનું નોલેજ તમને આપશે, બરાબર છે ને? શું કરશે એ લોકો? આપણે જયારે કોઈ વ્યક્તિને આપણે એમ કહીએ કે ભાઈ તું ભગવદ ગીતાનો ક્લાસ કર ને, અથવા તો તું અહીંયા ક્લાસમાં આવ ને, તો એ શું કહેશે? બરાબર, એની પાસે જે જ્ઞાન હશે ને એ આપણને આપશે, બરાબર. તો આપણી પાસે જયારે આ જ્ઞાન હશે તો આપણે એના જ્ઞાનથી પ્રભાવિત નહીં થઈએ અને આપણે એને છે એ આપણે સમજાવવા માટે આપણે સક્ષમ થઈ જશું. તો આ જ્ઞાન લેવાથી આપણે શું થશે? તો આપણામાં આ જ્ઞાન પ્રાપ્ત થવાથી આપણે સામે એને કહેવાય ને કે એક જાતનો જવાબ આપી શકીશું. ઘણા લોકોને એ જવાબ આપવામાં તકલીફ પડતી હોય છે, બરાબર. તો જ્ઞાન લેવાથી આપણે થોડોક આપણે એનો જવાબ આપી શકીશું, બરાબર. તો આ જે બધા આપણા જે ગુણો છે એ ગુણો પ્રાપ્ત કરવાથી આપણને ઓટોમેટિક જ્ઞાનની ભગવાન આપણને 10મા અધ્યાયમાં શીખવી દીધું ને કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ ભગવાનની ભક્તિ અનન્ય ભક્તિ કરે છે તો ભગવાન દદામી બુદ્ધિ યોગમ આપે છે. તો આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આપણે પ્રયત્ન નહીં કરવો પડે, બરાબર. જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરવા માંડીશું તો ઓટોમેટિક ભગવાન છે એ તમને આપણને જ્ઞાન આપશે. ક્યારે એવું નહીં કરવું પડે કે હા મારે આ બધું શીખવું છે, આ મારે કરવું છે. ઓટોમેટિક થઈ જશે આપણામાં, બરાબર. અને પછી આ જે છે એકાંતવાસની ઈચ્છા થઈ જશે આપણને, સામાન્ય જન સમૂહથી અલિપ્ત. હવે એકાંતવાસની ઈચ્છામાં શું કે આપણે વનમાં જતું રહેવાનું છે? નહીં, એ નથી કરવાનું. સવારમાં આપણે જયારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીએ છીએ તો ઓટોમેટિક આપણો એકાંતવાસ થઈ જાય છે. કોણ ઉઠ્યું હોય છે? તમે વિચાર કરો કે 3, 3:30 વાગ્યાથી 5:30 વાગ્યા સુધી કેટલા લોકો ઉઠતા હોય છે, બરાબર. તો એ રીતે આપણે ઓટોમેટિક આપણો એકાંતવાસ થઈ જાય છે. અને એ રીતે આપણે સામાન્ય જન સમૂહથી આપણે ત્યારે કોઈ હોતું જ નથી, તો આપણે ઓટોમેટિક અલિપ્ત થઈએ છીએ. આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ. તો આ બે વસ્તુ છે. આત્મ સાક્ષાત્કારનું જે આપણે બીજા જ અધ્યાયમાં ભગવાને આપણને આત્મ સાક્ષાત્કાર વ્યક્તિના આપણને ગુણો બતાવ્યા હતા. યાદ છે કે એ વ્યક્તિ કેવી રીતે બેસે છે, કેવી રીતે ઉઠે છે? આપણે બીજા અધ્યાયમાં શીખી ગયા, બરાબર. તો એ વસ્તુ જે વ્યક્તિ છે એ જ્ઞાની થઈ જશે પછી ઓટોમેટિક એની જે આખી જે બોડી લેંગ્વેજ આપણે કહીએ એને એ ઓટોમેટિક ચેન્જ થઈ જશે. કોઈ વ્યક્તિને એમ જોવે, દાખલા તરીકે પ્રભુપાદ છે, તો પ્રભુપાદ જયારે અમેરિકામાં ગયા તો ઘણા લોકોએ અમેરિકામાં કીધું હતું પ્રભુપાદને કે અહીં તો બહુ ઠંડી છે, બરાબર, અહીં તો આપણે પેલો ઓવરકોટ પહેરવો જ પડશે, બરાબર, પછી બિયર તો જોઈએ જ, બરાબર. તો પ્રભુપાદે ક્યારેય એમનું જે એટીટ્યુડ એવો હતો કે એવો એમનો જે
એમની પ્રતિભા હતી કે કોઈ વ્યક્તિ છે એમની નજીક આવી શકતી નહોતી, દૂરથી જ ખબર પડી કે હા કોક આ મહાન સંત છે એમ. તો ઓટોમેટિક જ્યારે કોઈ વ્યક્તિ છે આ બધા ગુણો પ્રાપ્ત કરે છે ત્યારે એ વ્યક્તિ છે એ જ્ઞાની થઈ જાય છે, બરાબર છે. આગળ કરજો માતાજી સ્ટેપ. ભગવાન કહે છે કે આ સિવાય બીજું બધું છે એ અજ્ઞાન છે. તો અહીંયા જે વસ્તુ આપવામાં આવી છે એ જ્ઞાન છે અને આ સિવાયનું બધું છે અજ્ઞાન છે. હવે ભગવાન શું કહે છે? જ્ઞાન વિશે ભગવાને કહી દીધું. હવે ભગવાન જ્ઞેય વિશે. જ્ઞેય એટલે શું? જ્ઞેય એટલે કે આ જે બધું જ્ઞાન છે, બરાબર, એ જ્ઞાનને જાણી અને જે ગોલ પ્રાપ્ત કરવાનો છે એ જ્ઞેય છે, બરાબર. તો એ જ્ઞેય એટલે શું? કે આપણે બ્રહ્મનું આસ્વાદન, ભગવાન કહે છે કે બ્રહ્મનું આસ્વાદન કરી શકીશ. તો આ બ્રહ્મ અથવા આત્મા આનંદ છે તથા મારે આધીન છે અને આ ભૌતિક જગતના કાર્યકરણથી પર છે. તો ભગવાન એમ કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ જ્ઞેય વિશે જાણી જશે ત્યારે શું થશે? તો હજી ભગવાને જ્ઞેય વિશે કીધું નથી, પણ જ્યારે એ જાણી જશે ત્યારે આ ભૌતિક જગતના જે આપણો જે આપણે 3 ગુણો છે એ જે ભગવાને કીધું, ત્રૈગુણ્ય વિષયા વેદા નિસ્ત્રૈગુણ્ય ભવાર્જુનો, એ 3 ગુણોથી કેવી રીતે ઉપર જશે એ ભગવાન આપણને આગળ સમજાવશે. હરે કૃષ્ણ. આગળ કરજો માતાજી. તો હવે અહીંયા ભગવાનને શું કીધું છે? પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. હવે આ શ્લોક જ્યારે કોઈ વાંચે છે તો તરત જ નિરાકારવાદી શું કહે છે કે જો ભગવાન છે ઇન્દ્રિય રહિત છે. તો ભગવાન ઇન્દ્રિય રહિત નથી. ભગવાન છે એ ઇન્દ્રિય ભગવાનને આપણા જેવી ઇન્દ્રિયો નથી. કઈ રીતે સમજી શકીશું આપણે કે ભગવાન છે એમના નાભી કમળમાંથી લક્ષ્મીજીની સહાયતા લીધા વગર બ્રહ્માજીની ઉત્પત્તિ કરે છે, બરાબર. તો શું કોઈ વ્યક્તિ આવું કરી શકે? નહીં. તો ભગવાનની ઇન્દ્રિય એ કેવી છે? તો એ દિવ્ય ઇન્દ્રિય છે. ભગવાન આંખથી જમી શકે છે, બરાબર. તો એ રીતે ભગવાનની ઇન્દ્રિય છે એ દિવ્ય છે. અને ભગવાન કેવા છે? તો સર્વ જીવોના પાલન કરતા અને અનાસક્ત છે અને તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. તો અહીંયા આપણે સમજવાનું છે કે ભગવાન છે એ કેવા છે, બરાબર. ભગવાન છે ગુણાધીશ છે, બરાબર. આપણે છે ગુણાધીન છે, ગુણોને આધીન છીએ અને ભગવાન છે એ કેવા છે? તો ભગવાન છે ગુણોના, ભગવાન છે દરેક ગુણોના સ્વામી છે. તો એ રીતે ભગવાન છે આ ભૌતિક જગતનું નિર્માણ કરે છે. ભગવાન છે આ વસ્તુ 3 ગુણોને ભગવાન પોતે બનાવે છે, પણ છતાં 3 ગુણોથી ભગવાન એ અલિપ્ત રહે છે. એ આપણે કાલે 14મા અધ્યાયમાં શીખીશું. હરે કૃષ્ણ માતાજી. આગળ કરજો. તો અહીંયા હવે પાછો ભગવાન એ સમજાવે છે. ભગવાન કહે છે પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. તેઓ સૂક્ષ્મ હોવાના કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. અતિ દૂર હોવા છતાં તેઓ બહુ નજીક છે. આ આપણો અચિંત્ય ભેદાભેદનો શ્લોક છે, જે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય છે એનો સિદ્ધાંત છે. શું છે? તો ભગવાન નજીક પણ છે, ભગવાન દૂર પણ છે, ભગવાન અંદર પણ છે, ભગવાન બહાર પણ છે, ભગવાન અહીંયા છે પણ ખરા, ભગવાન અહીંયા નથી પણ, બરાબર. તો આ શ્લોક છે એ આપણો અચિંત્ય ભેદાભેદનો એક શ્લોક છે કે જે શ્લોક છે એ થકી આપણે જાણી શકીએ છીએ કે ભગવાન છે એ જે લોકો નિરાકારવાદી કહેતા હોય કે ભગવાન નિરાકાર છે, તો હા ભગવાન નિરાકાર પણ છે. તો એ શું છે? તો એ ભગવાનમાંથી નીકળતું તે જ છે. એ આપણે અહીંયા સમજવાનું છે. અને ભગવાન નજીક છે તો આપણા હૃદયમાં આપણે જાણીએ છીએ ભગવાન છે કેવા છે? તો આપણા હૃદયમાં બિરાજમાન છે, બરાબર. છતાં પણ એવી ગોલોક ધામમાં બિરાજે છે. ભગવાનના 3 અવતાર કોણ કહેશે? પરમાત્મા રૂપી અવતાર છે. ભગવાનનો કયો અવતાર છે? ભગવાન નજીક છે. કયા સ્વરૂપે નજીક છે? ગર્ભોદક્ષાય વિષ્ણુ અને શિરોદક્ષાય વિષ્ણુ. હા, તો પરમાત્મા રૂપે છે કયા ભગવાન છે? શિરોદક્ષાય વિષ્ણુ. શિરોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન છે એ એઝ અ શિરોદક્ષાય વિષ્ણુ તરીકે આપણા હૃદયમાં બિરાજમાન છે, બરાબર. તો એ ભગવાન છે એ મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ એ ભગવાનના 3 પુરુષ અવતાર છે. ઓરિજિનલ ભગવાન પોતે તો ગોલોક ધામમાં છે. એટલે આ શ્લોકમાં એવું કીધું છે કે હું નજીક પણ છું અને અતિશય દૂર છું, બરાબર. દૂર પણ છું અને નજીક પણ છું. તો એ વસ્તુ આપણે અહીંયા એવી રીતે સમજી શકવાના છીએ. હરે કૃષ્ણ માતાજી. આગળ લેજો. તો મેં તમને સમજાવ્યું, બરાબર. પરમાત્મા કેમ વિરોધાભાસી છે? કોઈને ના ખબર પડી હોય તો પ્રશ્ન પછી પૂછી શકો છો, બરાબર. તેઓ જ્ઞાનનો વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે. તેઓ સોના હૃદયમાં સ્થિત છે. મેં તમને આગળ સમજાવી દીધું કે ભગવાન શું છે, બરાબર. આપણું જે જ્ઞાન છે એનું જ્ઞેય છે એ પણ ભગવાન છે. હરે કૃષ્ણ માતાજી. આગળ લઈ લેજો.
આ વસ્તુ જે ભગવાને સમજાવ્યું શરીર વિશેનું જ્ઞાન, તો ભગવાન શું કે છે કે એ ફક્ત મારા ભક્તો સમજી શકશે, બરાબર, અને એ રીતે મારા સ્વરૂપને પામે છે. તો આ જે ભગવાને જ્ઞાન આપ્યું, શરીર વિશેનું જ્ઞાન આપ્યું, આપણને જ્ઞાનની વ્યાખ્યા કીધી, ભગવાને જ્ઞાનના ગુણો કીધા, એ કોણ સમજી શકશે? તો જ્યાં સુધી કોઈ વ્યક્તિ ભગવાનનો ભક્ત નહીં બને ત્યાં સુધી સમજી શકશે નહીં. હરે કૃષ્ણ. માતાજી આગળ લેજો. તો અહીંયા આપણે આ ચિત્રની અંદર આપણે બે પક્ષીઓનું આપણે શું આગળ માતાજી બે પક્ષીનું અવલોકન કરવાનું છે કે અહીંયા શું છે, બરાબર. તો આ અહીંયા આપણને ભગવાન આ બે પક્ષીના ઉદાહરણ દ્વારા સમજાવે છે કે ભગવાન શું છે કે ઉપદેશ. આગળ લો માતાજી, હજી આગળ જવા દો. ઉપદ્રષ્ટા હનુમંતા વાળો શ્લોક લઈ લો માતાજી, પછી આ લઈ લો છું. ઉપદ્રષ્ટા હનુમંતા વાળો શ્લોક લઈ લો માતાજી. ઉપદ્રષ્ટા હનુમંતા, હજી આગળ લઈ લો માતાજી. ઉપદ્રષ્ટા હનુમંતા ચ ભર્તા ભોગતા મહેશ્વરઃ પરમાત્મેતિ ચાપ્યુક્તો દેહેસ્મિન પુરુષ પરઃ. એ ચિત્રમાં ભગવાન શું સમજાવે છે? એ ચિત્રમાં ભગવાન સમજાવે છે કે ભગવાન છે એ દરેક વ્યક્તિના શરીરમાં શા માટે પરમેશ્વર તરીકે શા માટે હાજર છે? ભગવાન એ ચિત્રમાં એવું બતાવ્યું હતું આપણને કે એક પક્ષી છે એ ખાય છે અને એક પક્ષી છે અવલોકન કરે છે. તો શું અવલોકન કરે છે? એમાં આ ચિત્રમાં આપણે શું સમજવાનું છે કે બે પક્ષીના ચિત્રમાં આપણે શું સમજવાનું છે? શા માટે ભગવાન છે પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રહે છે? આપણે કહીએ છીએ શેના માટે રહે છે ભગવાન? કોઈ કહી શકશે? આ ચિત્રમાં આપણે ઉપદ્રષ્ટા હનુમંતા. યસ, હા, આત્મા અને પરમાત્માના રૂપે, એટલે એક કાર્ય કરે છે અને બીજું એને જોયા કરે છે એમ. હા હા માતાજી, બહુ સરસ. આવું ભગવાને ઉપદ્રષ્ટા હનુમંતા તરીકે રહેવાની શા માટે જરૂર પડે છે? આપણા શરીરમાં ભગવાન રહે છે, શા માટે આવી રીતે ઉપદ્રષ્ટા હનુમંતા તરીકે? તો જ્યારે આપણે મનુષ્ય છે ને, એ આમ મનુષ્ય સૌથી બુદ્ધિશાળી પ્રાણી છે ને, મનુષ્ય પ્રાણી છે સૌથી બુદ્ધિશાળી પ્રાણી છે, બરાબર. તો જ્યારે આપણે આ દેહ છોડીને જ્યારે આપણે સ્વર્ગમાં કે ગમે ત્યાં ઉપલા ગ્રહમાં અથવા તો ગમે ત્યારે આપણે નરકની સજા ભોગવવા માટે આપણે જવું પડે, તો ત્યારે આ જીવ ભગવાનને કે જે યમરાજ હોય યમરાજને કહે છે કે યમરાજ એમ કે તમારે આટલી આટલી સજા ભોગવવાની છે. તો કે એની સાબિતી શું? મારે આ સજા ભોગવવાની છે તો હું સજા ભોગવવા માટે મેં આ કર્મ કર્યાનું સાબિતી શું? તો ભગવાન ત્યારે આપણા આ ઉપદ્રષ્ટા હનુમંતા તરીકે ભગવાન ત્યાં હાજર રહે છે. અને આપણા જેટલા બી કર્મ છે, કોઈ એમ કહેતું હોય કે હું ખરાબ કર્મ કરી લઉં, સારું કર્મ કરી લઉં, કોઈ જોતું નથી. પણ આપણે કહીએ છીએ ને કે આપણે નાના હતા ત્યારે આપણે સ્કૂલમાં અમને સ્ટોરી આવતી હતી, બરાબર, કે એક ટીચર છે એ એક 3 બાળકોને 3 કેરી આપે છે, બરાબર, અને એમ કે છે કે તમે કોઈ ન હોય ત્યાં તમારે આ કેરી ખાવાની છે, બરાબર. એવી જગ્યાએ જઈને ખાવાની કે કોઈ ના હોય. તો એવી રીતે પછી એક જ બાળક એવું કે જે કેરી પાછી લઈને આવે છે. તો પછી શિક્ષક પૂછે છે કેમ તું કેરી પાછી લઈને આવ્યો? તો કે ભાઈ હું જ્યાં પણ ગયો ત્યાં કોક ને કોક તો હતું જ એમ, બરાબર. તો એ રીતે ભગવાન છે એ દરેક જગ્યાએ હાજર છે. આપણે જયારે સ્કૂલમાં ભણતા હોય છે ને ત્યારે જ આપણને શીખવામાં આવે છે, બરાબર. હરે કૃષ્ણ માતાજી, આગળ લેજો. તો આપણે કેવું છે, ઓલું ચિત્ર લઈ લો માતાજી. આપણે કેવું છે બધા, આપણને બધાને કેવું છે કે આપણે બસ આ જ દુનિયામાં આપણને એમ છે કે બહુ જ મજા છે, પણ આપણને ખબર નથી કે આપણું જે લાઈફ છે, આપણે બ્રિજ ક્યાં બનાવ્યો છે, બરાબર. આપણે આપણું ઘર ક્યાં બનાવ્યું છે? તો આપણે આપણું ઘર જે બે નદી વચ્ચે જે પુલ હોય ને, અહીંયા ઘર બનાવીને બેઠા છીએ આપણે બધા. ક્યાં બનાવ્યો છે ઘર? બે નદી વચ્ચે પુલ હોય ને, અહીંયા ઘર બનાવીને બેઠા છીએ આપણે, અને આપણે અહીંયા સ્થાયી થઈ ગયા છીએ. પણ ખરેખર એ પુલ છે, એ પુલમાં થઈને આપણે પછી આગળ આપણે જગ્યાએ જવાનું છે. અહીંયા આ ચિત્રમાં એવું બતાવવામાં આવે છે કે એક વ્યક્તિ છે એ ઉપર મધ જે પડે છે, એ મધ ખાવા માટે એ પોતે લલાયિત છે અને એમાં ને એમાં પોતાનું જીવન વ્યતીત કરે છે. એ જોતો નથી કે જો પડી જશે તો નીચે સર્પ છે, બરાબર, ઉપર સફેદ અને જે કાળો ઉંદર છે એ ડાળી કોતરી રહ્યા છે, અને પેલો હાથી છે એક આખું વૃક્ષ ઉખાડી રહ્યો છે. પણ ભગવાન છે, આપણને ભગવાન પાસે જવાની અથવા તો ત્યાં જવાની કોઈ ઈચ્છા થતી નથી. તો આપણે આ જે 13મો અધ્યાય છે,
આ 13મા અધ્યાયમાં આપણે એ પ્રકારનું જ્ઞાન લેવાનું છે કે જેથી કરીને આ જ્ઞાન થકી આપણે કઈ રીતે ભગવાનની ભક્તિ કરવાની છે એ આપણે શીખવાનું છે. હરે કૃષ્ણ માતાજી, આગળ જવા દેજો. તો ભગવાન અહીંયા બહુ સરસ કે છે, પુરુષ પ્રકૃતિ સ્તોહિ ભૂમતે પ્રકૃતિ જાન ગુણાન કારણમ ગુણ સંગસ્ય સદસદયોની જન્મસુ. તો આવો નવો શ્લોક ત્રીજા અધ્યાયમાં પણ આવ્યો હતો, બરાબર, કે વ્યક્તિ છે એ હંમેશા 3 ગુણોને ભોગવતો જ જીવન ગુજારે છે. એને બસ એમ જ થતું હોય છે કે આ જે હું જીવન જીવું છું, બરાબર, એ આ ભૌતિક પ્રકૃતિ છે ને, એ ભૌતિક પ્રકૃતિને કારણે થાય છે, બરાબર, અને એને કારણે એ શું કરે છે, અલગ અલગ 84 લાખ યોનિમાં એ ભટક્યા કરે છે, બરાબર. પણ એનું કારણ શું છે? આ ભૌતિક પ્રકૃતિ છે. એ ભૌતિક પ્રકૃતિના કારણે એ વ્યક્તિ છે એ 84 લાખ યોનિ ભોગવે છે. પણ એ ક્યારેય એવો ઈચ્છતો નથી કે હું આ 84 લાખ યોનિમાં મને જે મનુષ્ય જન્મ મળ્યો છે તો એનો હવે હું ઉપયોગ કરી લઉં. તો આપણે આ શરીરનો ઉપયોગ કરી અને આ 84 લાખ યોનિ છે એમાંથી આપણે બહાર નીકળવાનું છે. હરે કૃષ્ણ. આપણે આગળ શીખી ગયા. યસ માતાજી, આગળ જવા દો. આવી ગયો શ્લોક, આવી ગયો માતાજી, શ્લોક આવી ગયો. ઉપદષ્ટા હર્તા ભોગતા મહેશ્વરા આવી ગયો. તો હવે મનુષ્ય છે એ પ્રકૃતિ, જીવ અને પ્રકૃતિના ગુણોની આંતરિક સંબંધી તથા આ તત્વજ્ઞાન સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે અને તે વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો એ પુનર્જન્મ પામતો નથી. જો આપણને આપણા આ 3 ગુણોનું શરીર જે બનેલું છે, આ શરીર છે કઈ રીતે બંધનમાં મુકાય છે અને આ શરીર છે તો પણ એનો પુનર્જન્મ થશે. ભગવાન આપણને ભગવદ ગીતામાં વારંવાર પુનર્જન્મ નહીં કેટલા બધા ભગવાન આપણને એક્ઝામ્પલ આપે છે કે શું કરી તો આપણો જે આજે દેહ જન્મ પામશે. આગળ પણ પામે આવી ગયો શ્લોક. શું કે છે ભગવાન એમાં? કોઈને યાદ છે શ્લોક? 8મા અધ્યાયનો 5મો શ્લોક. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ ત્યક્ત્યા દેહ પુનર્જન્મમ ને છે કે જે કરશે તેનો પણ પુનર્જન્મ નહીં કરવા માટે. હરે કૃષ્ણ માતાજી, વોઇસ બહુ કટ થાય છે. હા, હવે કોઈ ઓપ્શન જ નથી માતાજી, બસ બતાવી દઈએ માતાજી. હરે કૃષ્ણ. આવે છે હવે અવાજ? હા, આવે માતાજી. હા, આગળ શ્લોક લઈ લો માતાજી. તો ભગવાન છે, બરાબર, એ ભગવાનને આપણે આગળ પણ સમજી ગયા. કોઈ ધ્યાન યોગી, કોઈ જ્ઞાન યોગી, કોઈ કર્મ યોગી, બરાબર. તો એ રીતે ભગવાનની બધા અલગ અલગ રીતે પોતાની ઉપાસના કરી અને ભગવાનની ધ્યાન કરતા હોય છે. એ આપણે આગળ સમજી ગયા, બરાબર. 8મા અધ્યાયમાં સમજી ગયા આપણે, અને આપણે ગઈકાલે 12મા અધ્યાયમાં પણ સમજી ગયા. આગળ જવા દો માતાજી. વળી એવા પણ લોકો હોય છે, હવે અહીંયા આપણે એ સમજવાનું છે કે ઘણા લોકો એવા હોય છે કે એ લોકોને જ્ઞાન પ્રાપ્ત કરવા માટે વાંચતા લખતા નથી આવડતું હોતું, હોય છે ને એવા. તો શું એવા લોકો ભગવાનને પ્રાપ્ત નહીં કરી શકે? ત્યારે ભગવાન એ સમજાવે છે કે શ્રવણ કરવાની જે વૃત્તિ છે, બરાબર, એ શ્રવણ કરવાની વૃત્તિથી જ વ્યક્તિ છે જન્મ મૃત્યુ માર્ગને પાર કરે છે. આ જે એક્ઝામ્પલ અહીં આપ્યું છે આપણને દેવહૂતિ માતાનું અને આપણા કપિલ મુનિનું, બરાબર, કે જે કપિલ મુનિ છે એ કદમ મુનિ અને દેવહૂતિ માતાના સંતાન હતા, બરાબર. અને એમણે પોતાની માતાને સાંખ્ય યોગનું જે આપણે દર્શન જે આપણે કરીએ છીએ, જે આપણે બીજા અધ્યાયમાં સાંખ્ય યોગ જે આપણે જે સમજીએ છીએ, એ ભાગવતમાં બહુ ડિટેલમાં આપેલો છે. કપિલ મુનિએ એમના માતાને આપેલો છે, બરાબર. તો એ પણ દેવહૂતિ માતા છે, તો ફક્ત ને ફક્ત ભગવાન પાસેથી સાંભળી અને પોતે ભગવાનને પ્રાપ્ત કરી શક્યા હતા. તો એવું નથી કે કોઈ વ્યક્તિ હોય એ જે બહુ જ હોશિયાર હોય એ જ ભગવાનને પ્રાપ્ત કરી શકે છે, બરાબર. જે લોકો ફક્ત સાંભળે છે તો પણ એ લોકો ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. હરે કૃષ્ણ. હવે ભગવાન પાછા અહીં આગળ સમજાવે છે, સમજાવી દીધું, ફરીથી કે છે, બરાબર, કે જે કઈ બધું દેખાઈ રહ્યું છે, બરાબર, એ બધું છે એ ક્ષેત્રનો સંયોગ માત્ર છે. કાંઈ પણ આપણે આ સૃષ્ટિમાં કાંઈ પણ જોઈ રહ્યા છીએ, જે પણ ચલ કે અચલ જે પણ છે એ બધું જ ફક્ત ને ફક્ત ક્ષેત્રજ્ઞ એટલે કોણ? શું સમજી ગયા આપણે પેલા બીજા શ્લોકમાં? ક્ષેત્રજ્ઞ કોણ છે? ઓરિજિનલ ક્ષેત્રજ્ઞ કોણ છે? ભગવાન છે, બરાબર. ઓરિજિનલ ક્ષેત્રજ્ઞ કોણ છે? ભગવાન છે. તો એ ભગવાન જ છે, એ દરેક વસ્તુ છે, એ દરેક વસ્તુ છે, એ બધું છે ભગવાનના કારણે જ અસ્તિત્વમાં છે.
એ વસ્તુ જયારે આપણે સમજી જઈએ તો એ આપણે જ્ઞાની કહેવાય. હરે કૃષ્ણ માતાજી. હવે આ વસ્તુ કોઈ સમજી લે ને કે જે શરીરમાં આત્માની સાથે પરમાત્મા પણ છે, બરાબર, અને એ વ્યક્તિ જયારે એમ સમજે કે આત્મા અને પરમાત્મા ક્યારેય નષ્ટ થતા નથી, એ જ વાસ્તવિક સત્યને જુએ છે. આપણે બીજા અધ્યાયનો શ્લોક આવી ગયો, બરાબર, નત્યોહમ જાતુ નાસમ. એમાં પણ ભગવાન કહે છે કે ક્યારે આત્મા કે પરમાત્મા બંને અવિનાશી છે. આપણે એમ કહી નથી શકતા કે આત્મા છે એનો ક્યારેય જન્મ થયો છે. આત્માનો ક્યારેય જન્મ થતો નથી, આત્માનું ક્યારેય મૃત્યુ થતું નથી. જો આપણે આ જાણી જઈએ, જયારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે, બરાબર, તો તમે જોશો કે જયારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામ્યું હોય અને એનો આત્મા શરીરમાંથી નીકળી ગયો હોય અને પછી તમે એને પૂછો અંદર જઈને તો કે ડેડ બોડી પડ્યું છે અથવા તો એ શરીર ત્યાં પડ્યું છે, બરાબર. કોઈ એમ નહીં કહે કે હા એ ભાઈ અહીં સૂતા છે એમ, અથવા તો એ વ્યક્તિ અહીં સૂતી છે એમ. શા માટે? કે આત્મા નીકળી ગયો છે. એટલે આત્મા નીકળી જાય છે પછી એ શરીરનું કઈ અસ્તિત્વ રહેતું નથી, ફક્ત એ નશ્વર દેહ ગણાય છે. જો આવું કોઈ સમજી જાય તો ઓટોમેટિક છે વાસ્તવિક સત્યને જાણે છે, ભગવાન એમ કહે છે. હરે કૃષ્ણ. એટલા માટે પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં હાજર રહેલા જોયે છે. તે મનથી પોતાની અધપતિત કરતો નથી. અહીંયા મનથી કીધું છે. આપણે મનમાં માની લેવાનું છે, મનમાં સમજવાનું છે કે ભગવાન છે સર્વત્ર વિરાજમાન છે, જીવ માત્રમાં ભગવાન છે. આપણે વારંવાર આ વસ્તુ આવે છે, આપણે પહેલા પણ આવી ગયું, ભગવાન આગળ પણ કહી દીધું આપણને, બરાબર. તો વારંવાર શા માટે આવે છે? કે આપણે બધા જેને કહેવાય કે આપણે મનુષ્ય જીવ છીએ, આપણે ભૂલકણા છીએ. આપણે એક વસ્તુ કોઈ એકવાર કહે તો પછી આપણે ભૂલી જઈએ છીએ. તો ભગવાન વારંવાર યાદ કરે છે કે આપણે છે એ આપણો જે જીવ છે, બરાબર, આપણો જે આત્મા છે, ભગવાન છે, એ આપણા આત્મામાં પરમાત્મા તરીકે ભગવાન આપણા દરેક જગ્યાએ વિરાજમાન છે. એ આપણે અહીંયા બરાબર સમજી લેવાનું છે. તો ઓટોમેટિક છે આપણી ગતિ છે દિવ્ય થશે, એમાં કોઈ શંકા નથી. ભગવાન અહીંયા કહે છે. હરે કૃષ્ણ માતાજી. બરાબર, આ વસ્તુ જયારે કોઈ સમજી લે છે, બરાબર, કે દેહનું સર્જન છે ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે. જો જયારે આપણને ખબર પડી જશે કે આ દેહની, આપણે આવતીકાલે ખબર પડશે કે આ દેહનું સર્જન છે ભૌતિક પ્રકૃતિ દ્વારા કેવી રીતે થાય છે. મને પોતાને પણ થતું હતું કે 3 ગુણો વત્તા અહંકાર થી કેવી રીતે શરીર થાય છે, બરાબર. તો એ વસ્તુ આપણે આવતીકાલે સમજવાનું છે. આત્મા કશું કરતો જ નથી. આ જે જયારે ભૌતિક જગત ઉત્પન્ન થાય છે, બ્રહ્માજી આ ભૌતિક જગતની ઉત્પત્તિ કરે છે, બરાબર, અને પછી ભગવાન જયારે આપણે કઈ રીતે ભગવાન છે જીવન સંચાર કરે છે એ આપણે આવતીકાલે સમજી શકીશું. હરે કૃષ્ણ માતાજી. આકાશ સર્વવ્યાપી છે, તે પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. આ વસ્તુ આપણે સમજવાની છે. કોઈ વ્યક્તિ એમ કે શરીરમાં ચેતન છે, બરાબર, તો ચેતન કોના કારણે છે? તો એ આત્માના કારણે છે. અહીંયા ભગવાન આકાશના એક્ઝામ્પલ દ્વારા સમજાવે છે, બરાબર, કે આકાશ છે અવસ્થિત છે, બરાબર, આપણને દેખાય છે, નથી દેખાતું. કઈ રીતે સ્થિત છે? એવી રીતે આત્મા છે એ છે પણ આપણને દેખાતો નથી. હરે કૃષ્ણ. સેમ સૂર્યનું એક્ઝામ્પલ ભગવાન આપે છે કે એક સૂર્ય છે એ કેવી રીતે આખા બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, બરાબર. એવી જ રીતે આ એક આત્મા છે ને એ આખા શરીરને ચેતનવંતું રાખે છે. જો આત્મા નીકળી જાય તો આપણી એક આંગળી પણ નહીં. હરે કૃષ્ણ. જાઓ તો માતાજી આગળ. તો આ વસ્તુ છે કે જ્યારે કોઈ વ્યક્તિને આ જ્ઞાન પ્રાપ્ત થઈ જશે ત્યારે એ જ્ઞાન ચક્ષુથી એ બધી વસ્તુને જોઈ શકશે, એક ભેદ કરી શકશે. આત્મા પરમાત્માનો જ્ઞાતા જ્ઞેયનો ક્ષેત્રજ્ઞ વિશે એ બરાબર સમજી લેશે તો ઓટોમેટિક છે પરમ ધ્યેયને પ્રાપ્તિ કરી શકશે. પણ એને જાણવું જરૂરી છે. હરે કૃષ્ણ. આ વસ્તુ આપણે કઈ રીતે શીખી શકશું? આ હરે કૃષ્ણ મહામંત્ર દ્વારા. કઈ રીતે? તો આપણું જે આ શરીર છે, આ શરીર જયારે આપણે જન્મ થાય છે તો આપણે અનેક પાપો લઈ આવીએ છીએ અને પાછો અહીંયા આવીને પાપ પાછા ભેગા કરીએ છીએ આપણે. તો એ આપણા અનંત જન્મના મેલ છે. એ જે કહેવાય ને કે આપણે બધા ભેગા કરીએ છીએ, એ પાપ છે કઈ રીતે નષ્ટ થશે? એકદમ નહીં નષ્ટ થાય, બરાબર. તો એના માટે એ જે એની પ્રોસેસ છે, એ પ્રોસેસ છે હરે કૃષ્ણ મહામંત્ર. ઓટોમેટિક ખાલી મહામંત્રનો જપ કરવા માત્રથી આપણે છે ધીરે ધીરે પ્યોરિટી આવશે. એ આવશે એ આપણને ખબર પણ નહીં પડે.
આપણામાં કઈ રીતે પ્યોરિટી આવે છે એ આપણને ખ્યાલ પણ નહીં આવે. અને આપણામાં જે અનર્થ છે, બરાબર, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ 6 અનર્થ છે. એ અનર્થો એને કાઢવા બહુ એટલે બહુ મુશ્કેલ છે. 6 માંથી એક પણ અનર્થ એવો નથી કે જે આપણા હાથમાં છે, કે જેને આપણે આપણા હાથેથી દૂર કરી શકીશું. અથવા તો હું એમ કહું કે હું ક્રોધ છે ને મારી મેળાએ હું ત્યાગ કરી દઉં, બરાબર, કે મારી કોઈ ઈચ્છાનો ત્યાગ કરી દઉં. એ આપણે ત્યાગ નહીં કરી શકીએ. ક્યારે થશે? જ્યારે આપણે મહામંત્રનો આપણે જપ કરીશું તો ઓટોમેટિક આપણામાં જે અશુદ્ધિ બધી છે એ દૂર થશે અને આપણે છે એ શુદ્ધ થઈ જશું. બરાબર. તો આજ આપણો અધ્યાય આપણે અહીંયા પરિપૂર્ણ કરીએ છીએ. બધાને પહેલી ક્ષમા માંગુ છું. અહીંયા રસ્તામાં છું, ટ્રાવેલિંગમાં છું, એટલે થોડુંક તમને બધાને તકલીફ પડી હશે. આપ સૌની ક્ષમા માંગુ છું. પાંચકલ્પ વચન પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા ભાગવતમ ચૈતન્યચરિતામૃત રામાયણ કી જય. હરે કૃષ્ણ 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 હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આરતી માતાજી એક માળા બધાને કરાવી લેશું અને આ ક્વેશ્ચન આન્સર આપણે કાલે લેશું. હો ને? આપણે કાલે આજે નહીં લઈએ. હરે કૃષ્ણ. સુરક્ષા માતાજી, હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. એક માળા કરી લઈએ આપણે પહેલા. હા માતાજી, એક મિનિટ. જીવેશ્વર પ્રભુજીનો હેન્ડ રેસ છે. હરે કૃષ્ણ. હા હરે કૃષ્ણ માતાજી. રાઈટ સ્ટોપ કરી દો ને માતાજી, પછી હું એક એનાઉન્સમેન્ટ હતું કરી દઉં. સુરક્ષા માતાજી છે, હોસ્ટ તો એક જ. હા, સુરક્ષા માતાની કહું છું. હા પ્રભુજી. મારામાં થતું નથી પ્રભુજી. હું તમને બનાવી દઉં હોસ્ટ. હોસ્ટ આપો, હોસ્ટ આપી લો.